હાય ગાઈઝ, આજે અમારા સાથે છે એક મેમ જેમની સ્પેશિયલ રિક્વેસ્ટ પર અમે એમનો ફેસ નથી બતાવવા, અમે એમનું નામ ડિસ્ક્લોઝ નથી કરવાના, અમે એમનું નામ ના એમની કોઈ ઓળખાણ થશે. બટ હાય મેમ. હાય. સો બેસિકલી આ જે અમારો પોડકાસ્ટનો કોન્સેપ્ટ છે, પ્રેમ, લાલચ કે લાગણી, ઠીક છે. હમ આ હમ લાલચ કે લાગણી ઉપરથી તમને હું અગર એક પેટ નેમ આપું હમણાં, ઠીક છે, હા કે હું તમને શું બોલાવી શકું કે હું તમને એમ કહી શકું કે તમે લાલચના શિકાર છો, લાગણીથી લાચાર છો, કે પછી લાગણીને પામનાર છો, તો તમે શું કહેશો આ વસ્તુ પર? હું લાગણીની શિકાર છું એવું કહીશ. કેમ કે મારી માટે એ લાલચ શબ્દ બહુ જ રેર કેસમાં આવે છે. પ્રેમ, લાગણી એ બધું વધારે આવે છે. ઓકે, ગ્રેટ. સો લાગણીના લાચાર, રાઈટ? યસ. બેસિકલી એ નામ અગર તમે ચૂઝ કર્યું છે તો એવું લાગે છે કે ઘણી બધી વસ્તુ તમારી સાથે થઈ છે જેના લીધે તમે તૂટ્યા હશો, યા પછી તમને દુઃખ યસ. થયું હશે, યા પછી ઘણી બધી વસ્તુઓ તમને મળી પણ હશે. સો વોટ ઇઝ યોર એક્સપિરિયન્સ ઇન ધીસ કાઇન્ડ ઓફ અ થિંગ? એકચ્યુઅલી શરૂઆત કરું તો એવું કહી શકાય કે બહુ નાની ઉંમરમાં એ લાગણી આવી. હું એને પ્રેમ નહીં કહું, પણ એ લાગણી આવી. માની લીધું કે કદાચ નાની એજ હશે, પણ એ લાગણી જ્યારે પણ આવી તો એવું થયું કે સિચ્યુએશન બસ ત્યાંની ત્યાં સ્ટોપ થઈ ગયેલી હતી. ત્યાંથી ખસી જવું કે આગળ વધવું એ થોડીક હજુ વિચારણા ચાલતી હતી. અને છતાં પણ હું એવી વ્યક્તિ હતી કે જ્યારે બી વિચાર કરું કંઈ પણ તો પેલું સમજદારી ભર્યું સ્ટેપ હોય, અને એ સમજદારી ભર્યું સ્ટેપ બધાને શું લાગે કે આને કોઈ ફિલિંગ નથી, પણ ફિલિંગ છે, એ લાગણી છે. પણ દરેક વખતે દર્શાવવી, દરેક વખતે એને જ ફોલો કરવી એ મારી માટે જરૂરી નહોતું. સો બેસિકલી યુ આર ટ્રાઇંગ ટુ સે યુ હેવ બીન કોલ્ડ સેલ્ફિશ, તમને સેલ્ફિશ ગણવામાં આવતા હતા. કરેક્ટ. એક્ઝેક્ટલી વર્ડ તમે મારી માટે પકડ્યો. આમાં એવું સિચ્યુએશન બની છે કે હું એ સેલ્ફિશના બેઝ પર મેં જ્યારે મારી લાઈફ ચેન્જ કરી આફ્ટર મેરેજ, ત્યારે બી આ જ શબ્દો હજુ સુધી બી હું સાંભળી રહી છું કે હા, આઈ એમ સેલ્ફિશ. એનું રીઝન એ જ છે કે મારી માટે પ્રેમ કે જે બી લાગણી છે એમાં સૌથી પહેલું મારું ઇમ્પોર્ટન્સ હું રાખું છું. બીજા રાખે છે કે નહીં મને નથી ખબર, પણ હું પોતે મારું રાખું છું. એક શબ્દ છે ભીખ માગવી, તમે સમજી શકતા હશો, બરાબર? આપણે એ શબ્દ ભિખારી માટે યુઝ કરીએ છીએ, પણ એ શબ્દ પ્રેમમાં બી બહુ પડતો આગળ પડતો એનું સ્થાન છે કે તમે ક્યાં સુધી એ માણસ માટે એક ફિલિંગ, એક હદ સુધી, હદની બહાર બી જઈ શકો છો અને હદની અંદર બી તમે રહી શકો છો. એ તમારા પર આધાર છે. રાઈટ, કમ્પ્લીટલી અગ્રી વિથ યુ. ઇવન મારું પોતાનું એવું માનવું છે કે માંગવાથી તો ભીખ પણ મળે છે, પણ કરેક્ટ. અગર જો પ્રેમ આપવો હોય તો એ હા, નિસ્વાર્થ ભાવે આપવો જોઈએ. બરાબર છે. અને નિસ્વાર્થ પણ ન કહી શકું, પણ પ્રેમ આપવો છે તો પોતાના મનથી આપો. હમ હું માંગુ અને મને પ્રેમ મળે એ પ્રેમ ન હા, કહેવાય. એ બસ પછી બસ યા તો હું બસ ભીખ માંગી રહ્યો છું કોઈની પાસે, એક્ઝેક્ટલી. યા તો મારી લાચારી બતાવી રહ્યો છું કે મને જોઈએ છે ને તમે મને આપો, રાઈટ? હા હા. સો અત્યાર સુધી આ જેટલી પણ સિચ્યુએશન થઈ છે તમારા સાથે, આ જેટલી પણ વસ્તુઓ થઈ છે તમારા સાથે, હમ એમાં અકોર્ડિંગ ટુ યુ યુ આર લાઈક કે મને કોઈ માટે કરવું છે, બટ હું પેલા પોતાનું વિચાર કરીશ. બીકોઝ ઇવન આઈ ફીલ ધીસ કે અગર મારા પાસે કઈ વસ્તુ હશે તો હું આપી શકીશ. ઇવન ભિખારીને હા પણ ભીખ આપવા માટે મારા ખિસ્સામાં પણ રૂપિયો હા હોવો જોઈએ, હા ત્યારે હું એને રૂપિયો આપી શકીશ, હા. જે બરાબર છે. લોકો માટે એક્સેપ્ટેડ નથી. તો બરાબર છે. આ કરેક્ટ. બાબતમાં તમારું શું કેવું છે કે હું લોકોને એક્સપેક્ટેશન્સ જે છે આપણાથી યા તમારાથી, એ હમ એક્સપેક્ટેશન્સ ના એક લિમિટ્સ હોવી જોઈએ, એક્સપેક્ટેશન્સની એક બાઉન્ડ્રીઝ હોવી જોઈએ કે નહીં? ના, એમાં બાઉન્ડ્રી ના હોય. એનું રીઝન છે કે તમે જ્યારે તમારી પાસે ઘણું બધું છે, તમે આપવા પણ રેડી છો, પણ સામેવાળો લેવા તૈયાર નથી, તો એમાં પછી બાઉન્ડ્રીનું શું વાત આવી? કોઈ વાત જ નથી ને. મારા તરફથી એવું છે, બરાબર છે. હું બધું જ આપવા રેડી છું, સામેવાળો બધું જ આપવા રેડી નથી, તો ઇટ્સ ઓકે ને. આગળ મારે બીજી મીન્સ કે બીજી જ વ્યક્તિ જોડે બીજો ટ્રાય કરવો જોઈએ એવું મારું માનવું છે. એકની એક વ્યક્તિ જોડે હું કેટલો ટાઈમ સુધી એ માંગણી રાખી શકું? રાઈટ. તમે જે કીધું કે બાઉન્ડ્રી છે, એક લિમિટ હોય માગવાની, તો હા, માગવાની લિમિટ હોય છે, પણ પછી એમાં પ્રેમ લાગણીની લિમિટ નથી હોતી. કારણ કે લાગણી થઈ ગઈ તો થઈ ગઈ. હવે એમાં કઈ બદલાવાની જરૂર નથી. બીજા માણસની એન્ટ્રી થશે તો પણ એ લાગણી તો એની એ જ રહેવાની છે. કરેક્ટ. સો આ વસ્તુ એવી રીતે આપણે લઈ શકીએ કે આજના લોકો માટે એ વસ્તુ કહી શકીએ કે તમે જેટલું
આપી શકો છો એટલું લેવાની પણ એક તાકાત કહો કે પછી સ્ટ્રેન્થ કોઈ રાખો. હા કે તમે એક રિલેશનશિપમાં છો તો ફક્ત એવું ન વિચાર કરો કે કોઈ સામેવાળો આપે છે તો એનો ગલત ફાયદો ઉપાડો કે પછી એ વ્યક્તિને ફોર ગ્રાન્ટેડ લો કે આપે છે ને ઠીક છે ને હમ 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 એનાથી એ આપણે કહીએ ને કે એક એ વસ્તુની કદર હોવી બહુ જરૂરી છે એક કરેક્ટ રિલેશનશિપમાં કે પછી કોઈ બી વસ્તુમાં હા કે ફોર એટલે ગ્રાન્ટેડ ના લો અને વ્યક્તિઓને તમે સારી રીતે એ જે ડિઝર્વ કરે છે એટલું જ હમ ખાલી એ હમ ડિઝર્વ હમ કરે હમ છે જેટલું હા એટલી હા વસ્તુ એને આપો. હા બરોબર છે. તમે બધા જ માણસ જો ડિઝર્વ કરતા હોય છે, બરાબર, આજે હું કે તમે કોઈ પણ રીતે હું તમને જેટલું આપું તમે મને સામે એટલું આપો એવું જરૂરી નથી હવે આ જમાનામાં. પહેલા એવું હતું કે હું તમને જેટલું આપું છું એટલું તમે મને સામે આપી રહ્યા છો. અત્યારે માઇન્ડ રાઈટ બધાના ચેન્જ છે. હું તમને 10% આપું છું તો તમે મને 20% આપો છો એવું પણ બની શકે છે. અને હું તમને રાઈટ 40% આપું છું ને તમે મને 20% આપો છો તો પણ એવું બની શકે છે. રાઈટ. રાઈટ તો એ કેસમાં હવે જેમ જેમ આપણો જમાનો બદલાયો છે, પહેલા એવું હતું કે હા હું બધું જ મારી જેની માટે લાગણી છે હું બધું જ એની પર ન્યોછાવર કરી દઉં કે એ રીતનું સિચ્યુએશન પહેલા રહેતી હતી. હવે બધાના જ માઇન્ડ થોડાક ઓપન થયા છે. તો એકની એક પર્સન કે એકની એક સિચ્યુએશનને આધારે બેસી નથી રહેનાર હવે કોઈ પણ માણસ. બરાબર છે. બધાને મૂવ ઓન રાઈટ કરવું છે પણ મૂવ ઓન શબ્દમાં બી એ તમે એવું તો નથી જ કે હા ચલો બિનદાસ સેલ્ફિશ બનીને તમે ગમે તેમ ગમે રીતે વર્તી શકો છો કે ગમે તેમ ગમે તે માણસ જોડે કામ કરી શકો છો કે કંઈ પણ કરી શકો છો. એવી સિચ્યુએશન હજુ આપણી માટે એ નથી બની. એ બધું યુએસએ કે આઉટ ઓફ કન્ટ્રી આપણી થઈ શકે છે. અહીંયા હજુ પણ એ પોસિબિલિટી નથી. થોડી ઘણી બાઉન્ડ્રી છે, હા થોડી ઘણી લિમિટ બી છે, બધું જ છે. પણ વાત આજે એ આપણે છે કે આપણા સંસ્કાર સંભાળીને રાખ્યા છે. એક્ઝેક્ટલી તમે ગમે તેટલું સહન કરીને બી છેલ્લે તમારા એ લાસ્ટ સ્ટેજ પર પહોંચી જશો. અને મારી માટે પ્રેમ એવી વસ્તુ છે કે હું એક વ્યક્તિ માટે પર્સન માટે થઈને કે પ્રેમ નથી કહેતી. જ્યારથી સમજણી થઈ છું, જ્યારથી મને પ્રેમ શબ્દ સમજાયો છે, તમે માનો છો હું લખું કંઈ પણ તો એમાં બી મારા એ શબ્દો હોય જ છે કે જે મને એ વસ્તુની ફિલિંગ આવે છે. તો અત્યાર રાઈટ સુધીનો મારી માટે જે બી પ્રેમ છે, લાગણી છે, એ બધું લાલચ એમાં ક્યાંય નહીં આવી, ક્યાંય નહીં. અને જે પણ આવ્યું છે દરેક પર્સનની અલગ અલગ લાગણી મુજબ આવેલું છે. દરેક ઓકે પર્સનની પોતાની પર્સનાલિટી પ્રમાણેની મારી એના તરફની લાગણી કંઈક અલગ જ રહે છે. જ્યાં લાલચની વાત તમે કરો છો તો ત્યાં હું એને બહુ જ ઓડ કહીશ એને કે એ જે આપણે ઇન્ટિમસી કહી શકીએ છીએ, જો તમે એને શબ્દ યુઝ કરી શકો તો. શ્યોર શ્યોર એ સ્ટેજ પર જ્યારે માણસ પહોંચે છે ત્યારે હું એને લાલચ કહીશ કે હા ઓકે હોય છે એ લાલચ, હું ના નથી પાડતી, પણ વધારે પડતું લાગણી હોય છે. ઓકે. સો આના પરથી મારે ક્વેશ્ચન છે. હમ આજની ડેટમાં, આજના સમાજમાં કે હમ આજની રીતમાં જે આપણે જેનઝીની વાત કરીએ છીએ કે પછી મિલેનિયલ્સની હા વાત કરીએ, બટ મેં એવા પણ કેસીસ જોયા છે જ્યાં 70s તો ના કહી શકું બટ 80s અને 90 બોર્ન જે લોકો છે એ હમ લોકો હમ પણ અત્યારે ફક્ત ને ફક્ત પોતાનું વિચારે છે. ફક્ત ને ફક્ત એ વિચારે છે કે મને શું મળી શકે છે. હા હું એમ તો ના કહી શકું કે આપવું નથી, બટ હું એટલું કહી શકું પેલા હું મારું વિચારીશ. તો બરોબર આ છે. બારામાં આવા બધામાં એક્સપિરિયન્સીસ પણ બહુ જોયા છે, લોકોને પણ બહુ જોયા છે. અને હમ આ બધી વસ્તુ આજે બહુ ટ્રેન્ડિંગ ચાલી રહી છે. રાઈટ. હા તો આ હમ બાબતમાં અગર હું કમ્પેર કરું કે હમ પ્રેમ અને હમ પ્રેમ એટલે લાગણી છે કે લાલચ છે, કારણ કે આ બંને વસ્તુ છે ને બહુ ક્લેશ થઈ રહી છે આજની બરાબર ડેટમાં. અગર આપણે બધા હા સિનારીઓઝ ને બધા એક્સપિરિયન્સીસ જોઈએ છે તો એ બાબતે હમ તમારું શું કેવું છે? જો આજની વાતમાં મને બી ખબર છે કે બહુ બધા જણ લાલચના પોઈન્ટ ઉપર બી આગળ વધ્યા જશે, 100% વધ્યા જશે. અને લાગણી પર બી વધ્યા હશે. મેં આગળ બી તમને કીધું એમ મારી માટે દરેક પર્સનની અલગ અલગ છે. હા મને બી લાલચ હોઈ શકે છે પણ ખરી, હું સ્વીકારું બી છું, સ્વીકારું છું. પણ એને મેં એટલી હદે નથી આગળ વધવા દીધી કે જેટલી મારી લાગણી આગળ છે. રાઈટ. હું સેલ્ફિશ છું તો બરાબર સેલ્ફિશમાં બી મારે પોતાના માટેની જ લાગણી વધારે છે. એવી લાલચમાં વધારે પડતી હું આગળ નથી કે હા હું બધું જ પામી લઉં, મારા મનમાં જેટલી બી ઈચ્છા છે હું બધી ઈચ્છાઓ પૂરી કરી લઉં. હું બધી સિચ્યુએશન જોઉં છું, ઘરનું જવાબદારી જોઉં છું, બરાબર છે, ફેમિલી જોઉં રાઈટ છું. બધું જ જોઈ વિચાર્યા પછી પોતાની જાતની તો હું સૌથી પહેલું જોઉં છું. પછી હું સેકન્ડલી બધાનો વિચાર કર્યા પછી હું વિચાર કરું છું કે હવે મારે આમાં લાલચ રાખવી જોઈએ કે લાગણી રાખવી જોઈએ. લાગણી હશે તો હું શાંત થઈ જઈશ, લાલચ હશે તો મારી જીદ વધતી જવાની છે.
બરાબર. તો એ આખો સ્ટેજ આખો અલગ થઈ જવાનો છે કે હું તમને એને એક્સપ્લેન કરી શકું છું, પણ એનું રીઝન એટલું છે કે હું વધારે કંઈક બોલીશ તો લોકો બી વિચાર કરશે કે આ બેન બહુ જબરું બોલી ગયા, પણ લાલચ છે, રાઈટ, હું સ્વીકારું છું, રાઈટ, લાલચ છે, રાઈટ. પણ મારા પક્ષમાં લાગણી વધારે છે. તો લાલચને તમે કેવી રીતે ડિફાઇન કરશો? લાલચને તમે એવી રીતે ડિફાઇન કરશો તો બીંગ અ સેલ્ફિશ ફોર યોર સેલ્ફ, ઓર લાલચને તમે એવી રીતે ડિફાઇન કરશો કે ડુ સમથિંગ ગુડ ફોર ધ રિલેશનશિપ? અચ્છા, ડિફાઇન કરવા માટે તો હા, ઓકે, લાલચને હું કેવી રીતે ડિફાઇન કરું એમ? હા. ઓકે, એટલે તો બેસિકલી આપણે કોઈકના માટે એક એક્ઝામ્પલ આપો કે અગર મેં મારા રિલેશનશિપ માટે કંઈક સારું કરવાની ઈચ્છા કરી છે, બટ એનાથી સામેવાળાને પ્રોબ્લેમ થઈ છે. ઓકે, હા. સામેવાળાને ઇશ્યુ થયા છે, તો શું એ હમ. મારી લાલચ છે કે પછી એ મારી લાગણી છે, એ મારી કહીએ ને પ્રોટેક્ટિવનેસ છે? હાઉ ડુ યુ ડિફાઇન ધીસ, કે આ કેવી રીતે આપણે વ્યાખ્યા આપી શકીએ લાલચની? જો એક વસ્તુ છે, કોકની માટે મારે ઘણું બધું કરવું છે, પણ દે આર નોટ રેડી, ઠીક છે. તો હમ એવા ટાઈમિંગમાં હું મારા ફોર્સ એમને કરતી જતી હોઉં કે મારા 1 બાય 1 સ્ટેપ હું જે બી વિચારી રાખ્યા હોય કરતી જતું હોઉં, છતાં બી મને કોઈ રિઝલ્ટ ના મળે, તો પછી એમાં લાલચની કોઈ ગુંજાશ હું નથી રાખવાની. એનું રીઝન છે કે જ્યારે મને ફેક્ટ દેખાઈ રહ્યું છે કે ભાઈ સામેવાળામાં કોઈ જ રિસ્પોન્સ નથી, તો હમ ત્યાં મારી લાલચ નહીં હોય, હું સ્ટોપ થઈ જઈશ ત્યાં આગળ. હા, મેં તમને હજુ બી કહું છું, લાગણી રહેશે, લાલચ હમ મારી ત્યાં સ્ટોપ થઈ જવાની છે કે એ માણસને મારા તરફથી જેટલું બી આપવા કરવાનું હશે ને, હું ઇમિડિયેટલી ત્યાં આગળ બંધ કરી દેવાની છું કે ના, હવે બસ મારે જેવા તેવાને હું મારી વસ્તુ નહીં આપી શકું. જેને બી આપવું છે હું સમજી વિચારીને પછી હું એને આપીશ. અધરવાઇઝ એવાને આપીશ કે જે મને સામે રિસ્પોન્સ ફરી આપે છે, બરાબર અધરવાઇઝ છે. નેવર. જે ડિઝર્વ કરે છે એને આપવું જરૂરી છે. એક્ઝેક્ટલી, એક્ઝેક્ટલી. ઓકે. અને અગર આપણે આ વસ્તુ કહીએ કે લાગણી, જ્યારે આપણે લાલચ બંધ કરી દઈએ છીએ, આપણે આપવાનું બંધ કરી દઈએ છીએ, ત્યારે આપણને સેલ્ફિશ ગણવામાં આવે છે. યસ. આ દુનિયાનો એક રૂલ છે કે અગર મને મળતું રહેશે તો પછી તમે સારા છો, બાકી અગર હા. મને કઈ નથી મળતું તમારા પાસેથી તો ભાઈ તમે યુ આર ધ વર્સ્ટ પર્સન ઇન ધ હોલ વર્લ્ડ. યસ. ઓકે. યસ. સો લોકો જે લાલચને નામ આપે છે અથવા લોકો જે હમ. પ્રેમના નામે રમે છે, આઈ એમ હમ. યુઝિંગ ધીસ વર્ડ, રમે છે, હા, બીકોઝ રમે છે. હા. ઘણા બધા હમ. એવા લોકોને જોયા છે, જે રીતે તમે એક ઇન્ટિમેસીની વાત કરી, એના સિવાય પણ હા. ઘણી બધી વસ્તુઓ છે, પૈસો છે, હા. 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 પોઝિશન્સ છે, હા. ઇમોશન્સ છે. હમ. ફિઝિકલ નીડ્સ તો એક અલગ જ વસ્તુ, એક મેન્ટલ નીડ છે કે મને કોઈ બરાબર. સાંભળે, મારું કોઈ સમજે, મને હમ. કોઈ રસ્તો બતાડે. બટ હમ. જ્યારે એ રસ્તો બતાડવાનો બંધ થઈ જાય છે, જ્યારે ઇમોશન્સ હમ. મળવાના બંધ થઈ જાય છે, અને હમ. એમ પણ ન કહું કે બંધ કરવામાં આવે છે, બીકોઝ વેન યુ આર ઇન અ રિલેશનશિપ, ત્યારે હમ. તમને બંનેને પોતપોતાની રિસ્પોન્સિબિલિટી હોય છે કે મારે આ વસ્તુ કરવાની છે, બટ ફોર સમ ઓફ ધી અધર રીઝન આ બધી હમ. વસ્તુઓ બંધ કરવામાં આવે છે, ત્યારે માણસોને સેલ્ફિશ કહેવામાં આવે છે કે મારો પાર્ટનર સેલ્ફિશ છે, એને ફક્ત પોતાની પેઢી છે, એને મારું બરાબર. કઈ નથી જોતું. તો એક હા. રિલેશનશિપમાં મારું હોવું જરૂરી છે કે એક રિલેશનશિપમાં રિસ્પોન્સિબિલિટી પોતાની નિભાવવી બહુ વધારે જરૂરી છે? રિસ્પોન્સિબિલિટી એનું રીઝન છે, એના વગર તમે આગળ નહીં વધી શકો. તમે ફેમિલીમાં રહો છો, બરોબર છે, એકલા તો રહેતા નથી. અને જે હમ પણ આ એક તો ઓનલાઈનનો જમાનો છે, જે રમી હમ ગયા શબ્દ તમે જે બોલ્યા એની બેઝ પર હું ઘણું બધું કહી શકું છું કે રમી ગયા, તો કે હા, ઘણા બધા એવું રમી જાય છે. આપણે થોડી બે દિવસ પહેલા બી આપણે વાત થઈ હતી એ મુજબ કે પૈસા આપવા પડે છે સાંભળવાના, ઠીક છે, આ તમારા રાઈટ શબ્દો છે કે સાંભળવાના પૈસા રાઈટ આપવા પડે છે, બરાબર છે. તો હમ હા, એ વાત સાચું છે. અને જો ફ્રીમાં કોક તમને સાંભળી બી લે છે તો એનો મિસયુઝ પણ થાય છે. એટલે રાઈટ જ્યારે મિસયુઝ થાય છે ત્યારે એ તમારો રમી ગયેલો શબ્દ જે છે એ યુઝ કરી શકાય. બીજી વસ્તુ કે જ્યારે તમને ખબર છે કે સામેવાળો વ્યક્તિ તમને રમવાનો ટ્રાય કરી રહ્યો છે કોઈ પણ રીતે, અધરવાઇઝ એ પોતાની જવાબદારીમાં એટલો બધો રમી ગયો છે, ક્યારે થઈ શકે છે કે જ્યારે ખરેખર એ ચીટિંગ વર્ડ આવે છે, ઠીક છે. રાઈટ હા, તમે તમારી જવાબદારીમાં ફસાઈ ગયા છો, તમે મને ટાઈમ નથી આપી શકતા, કે નથી તમે એવી રીતે બીજી કોઈ વાતચીત કરી શકતા, કે નથી મને તમે કોઈ સપોર્ટ કરી શકતા, તો ત્યારે હું એ શબ્દ યુઝ નહીં કરું, કારણ કે થોડી એટલી સમજદારી તો મારામાં બી હોવી જોઈએ. હું પણ એટલી રાખું કે હા, સામેવાળાની વસ્તુ સમજી શકાય. પણ જ્યારે તમને આંખ સામે બધા જ ઉદાહરણ હોય, આંખ સામે બધી જ રિયાલિટી હોય, ફેક્ટ હોય કે ભાઈ આ વસ્તુ આમ નથી કરવાની ને છતાં એ માણસ આમ જ કરી રહ્યો છે, ત્યારે તમે એ વસ્તુ કહી શકો છો કે હા, આ રમી રહ્યો છે, રાઈટ? બસ આ ઓકે રીતની સિચ્યુએશન છે. એટલે એમાં સેલ્ફિશ માણસ સામેવાળો બને છે, હું નહીં. મારા કેસમાં હા, હું રિસ્પોન્સ ના આપતી હોઉં અને મેં ચીટિંગ કરી હોય, હું એક માણસ જોડે બી રાખું, બીજા માણસ જોડે બી મારી ફિલિંગ શેર કરતી હોઉં, કે વાતો કરતી હોઉં, કે કંઈ પણ મારી પર્સનલ ડિસ્ક્રાઇબ બધું ચાલતું હોય, તો એ ઇન્ટેન્સમાં હું પણ રમી રહી છું એવા શબ્દો યુઝ થઈ શકે છે.
રાઈટ. બટ જ્યારે આ વસ્તુ પરથી મને એક ક્વેશ્ચન આવ્યો છે કે માણસ ઘરની બહાર કે પછી પોતાની વ્યક્તિ છોડીને બીજા પાસે કોઈ ઇમોશનલી ત્યારે જ જાય છે જ્યારે એને ઘરમાં કે પછી એ વ્યક્તિ પાસેથી એ ઇમોશનલ સપોર્ટ નથી મળતો. સો ફોર યુ ફિઝિકલ ચીટિંગ ઇઝ ઇમ્પોર્ટન્ટ કે ઇમોશનલ ચીટિંગ ઇઝ ઇમ્પોર્ટન્ટ ઇન અ રિલેશનશિપ? ઇમોશનલ ચીટિંગ બહુ ખરાબ વસ્તુ છે, બહુ જ ખરાબ વસ્તુ છે. તમે ફિઝિકલ ચીટિંગ કરીને કેટલી વાર કરશો? એક વાર, 2 વાર, 3 વાર. પછી આજનો માણસની વાત કરું છું, પર્ટિક્યુલરલી યંગસ્ટરની વાત કરું છું, તો માણસ ધરાઈ જશે. એવું નહીં કે યંગસ્ટર એકલા જ, પણ કદાચ મે બી એજ વાળા બી હશે કે જે તમે કહો છો 70-80 બોર્ન બી, એ લોકો બી માણસ ધરાઈ જાય છે 1 વાર, 2 વાર, 3 વાર, બસ. પછી એનાથી એટલે બેઉ ચીટિંગ અવેલેબલ છે અત્યારે આપણા જ પાસે, કે ફિઝિકલ અને ઇમોશનલ. બરાબર છે? તો ઇમોશનલ રાઈટ. જે ચીટિંગ જે પણ છે એમાં એવું થઈ રહ્યું છે આજકાલ, મારા એક્સપિરિયન્સમાં હું કહું છું કે મને કીધું હોય કંઈક બીજું અને કર્યું હોય કંઈક બીજું, રાઈટ? સો પછી એ વસ્તુની માણસ થોડીક આશા રાખીને બેઠું હોય, રાહ જોઈને બેઠું હોય કે હા ચલો રાઈટ. હવે તો મારો વારો આવશે, હવે તો કંઈક મારી જોડે સારું થશે, એ રીતની એ રાઈટ. પણ એ ફિલિંગ રાખીને બેઠો હોય. અને છતાં બી એ પોસિબિલિટી ના બને, તમારા હાથમાં છેલ્લે કંઈ જ ના વળે, તમે બધું જ કરી ચૂક્યા હોય. અને એવું નહીં કે નાનું અમથું થોડાક કામ કર્યું હોય, ઇટ્સ અ લોંગ ટાઈમ, તમે ઘણા ટાઈમથી કરતા જ આવ્યા છો આ વસ્તુ, એક દિવસ બી તમે એમાં બાકી નથી રાખ્યો, છતાં બી તમને ના મળ્યું આખરે, તો માણસ હારે ત્યારે એ બોલી શકે છે કે હા ઇમોશનલ ચીટિંગ થઈ છે. ઓકે. અને જ્યારે આ ઇમોશનલ ચીટિંગ થાય છે અને માણસ તૂટે છે ત્યારે બધેથી પહેલો ક્વેશ્ચન એના મગજમાં શું આવે છે? પહેલો ક્વેશ્ચન મારો એક્સપિરિયન્સ પ્રમાણે એ જ હશે કે ભૂલ શું હતી મારી, અને હું ખરેખર આ માણસને ડિઝર્વ કરું છું કે નહીં એ. અને ત્રીજો સ્ટેપ એનું એ હશે કે એ ઓટોમેટિકલી બીજા માણસ જોડે શોધવાનો ટ્રાય કરશે કે જ્યાં એના ઇમોશનને કોઈ કેર કરે. ઓકે. અને જ્યારે તમને આ વસ્તુ કહેવામાં આવે છે કે તમે મારી વસ્તુ ન સમજ્યા, મારી પ્રોબ્લેમ ન સમજ્યા, બટ આપણને ખબર હોય છે કે આપણે કોના માટે શું કર્યું છે. આપણે દુનિયાથી ખોટું બોલી શકીએ છીએ, પોતાની જાતથી ખોટું નથી બોલી શકતા. તો કરેક્ટ. આ જે સેલ્ફ રિયલાઇઝેશન છે, સેલ્ફ રિયલાઇઝેશનમાં બધાથી વધારે ઇમ્પોર્ટન્ટ કઈ વસ્તુ છે? એ વ્યક્તિને કેવી રીતે ખબર પડવી જોઈએ કે બસ મેં ખોટું કર્યું છે અને મને ખબર છે હું ખોટું કરું છું, તો પણ મારાથી આ વસ્તુ થતી નથી, તો એ ટાઈમે એકચ્યુઅલમાં શું કરવું જોઈએ? વોટ ડુ યુ થિંક? ઘણી વાર મને આ વસ્તુની ફિલિંગ થઈ છે કે હા મેં આ ખોટું કર્યું, મારે આવું નહોતું કરવાનું. ઘણી વાર હું એક વારની વાત નથી કરતી, હું ઘણી વાર એમાં બેઉ વસ્તુ આવી ગઈ છે, ઇમોશનલ ચીટિંગ, ફિઝિકલ ચીટિંગ બેઉ આવી ચૂકી છે. હું બહુ બિંદાસ આ શબ્દ તમને કહીશ કે હા એ વસ્તુનું રિગ્રેટ મને બી થાય છે. પણ એક સિચ્યુએશન એવી હોય છે કે માણસ તૂટી ગયેલો હોય ત્યારે એક ચીટિંગ કરેલો વાળો માણસ બી તમને સહેજ સપોર્ટ કરે કે સહેજ તમને પંપાડી લે તો તમે 100% આગળ ચીટિંગમાં આગળ વધી જવાય. ઠીક છે. વસ્તુ બરાબર. રહી બીજું કે જ્યારે રિગ્રેટ થાય છે તમને આ વસ્તુનો, તમે કશું કરી નથી શકવાના એમાં. હા, બીજી વાર નહીં કરો એવું તમે વિચાર 100% કરી લેશો, પણ તેમ છતાં બી સિચ્યુએશન ફરીને ફરી એવી બનતી જ જાય, કારણ કે આ જમાનો આપણો મૂવ ઓન નો છે. તમે એક જગ્યાએ સ્ટે બેસી જ નથી રહેવાના, ઠીક છે. આપણે ઘરમાં બી સામાન્ય રીતે એક જગ્યાએ નથી બેસી રહેતા, વધારે 10-15 મિનિટથી કે 1 કલાકથી. તો જ્યારે તમારી લાઈફમાં આવું બનતું હોય કે ચાલો હવે અહીંયા આગળ મને રિગ્રેટ થયું છે, ઓ સોરી શિટ યાર, આ તો મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ, તો આ વસ્તુ થાય, નો ડાઉટ મને બી થાય છે. રાઈટ. પણ ફરીને ફરી બનતી રહે છે એવું પણ થાય છે. તો રિગ્રેટ કરવાનો આમાં સવાલ ઊભો થાય છે, પણ હું રિગ્રેટ કર્યા પછી છતાં બી હું ફરીને ફરી ભૂલ કરું છું, એ હજુ સુધી હું નથી સમજી શકી કે આવું કેમ મેં કર્યું છે. મે બી અંદર રહ્યા મને બી એવું થાય છે કે હા હું સેલ્ફિશ છું ને, એટલે હું પોતાની જાતને લવ તો ડિઝર્વ કરું છું, તો એ લવના બેઝ પર, એ ફિલિંગના બેઝ પર હું મારી જાતને બી ફરી એકવાર ચીટિંગ કરી દીધી, એવું બની ગયું છે. ઓકે, ઠીક છે. તો વેન યુ સે ચીટિંગ પોતાની જાતથી થાય છે અને વેન યુ સે કે એક્ઝેક્ટલી. અને આપણે એમ કહીએ છીએ કે સામેવાળો મને ચીટ કરી ગયો, કે સામેવાળો એમ કહે છે કે એ મને ચીટ કરી ગઈ, ઠીક છે. હા. ત્યારે જે હા. બ્લેમ ગેમ રમાય છે, હા. તમને લાગે છે કે એકચ્યુઅલમાં આ વસ્તુ એક્સેપ્ટ કરી લઈએ અગર કે બોસ આ ભૂલ મારી હતી, તો રિલેશનશિપ સુધરી શકે છે? તો રિલેશનશિપમાં સેકન્ડ ચાન્સ અથવા સેકન્ડ મોકો આપી શકાય છે? ના, નહીં મળે તમને સેકન્ડ ચાન્સ.
એકવાર ગયો એ ગયો ચાન્સ. તમે ઉઠાના એક વાર ભૂલ કરી, 2 વાર ભૂલ કરી. તમને શું લાગે તમને કોઈ માફ કરી લેશે બહુ ઇઝીલી? નહીં કરે. કોઈ પણ નહીં કરે. બરાબર. હમ ઇવન માની લો કે મેં એક્ઝામ્પલ તમને આપું છું કે ઘરમાં જ ફેમિલી જોડે જ મેં ચીટિંગ કરી, રાઈટ? હમ અને હું બીજે ક્યાંક કે મને રિગ્રેટ હમ થયું, મેં ઘરમાં વાત કરી, સો શું ઘરમાં વાળા મને એક્સેપ્ટ કરશે? નો વે. નો. હમ ઠીક છે. આમાં શું હમ સિચ્યુએશન ઓર વધારે બગડશે. આ મારું હમ મીન્સ કે મારા તરફથી આ હું તમને કહું છું. આમાં હમ સિચ્યુએશન એવી બનવાની કે માન લો કે મેં મારી ભૂલ કંઈ પણ દીધી, 2 હમ મિનિટ સાંભળી લેશે એ લોકો, બ્લેમ હમ મારી પર જ બધો આવશે, સામેવાળાને કોઈ બરાબર બ્લેમ છે. નહીં કરે. ઇવન હું બરાબર જ્યારે એમ છે. કહીશ કે તમે મને લાગણી ના આપી, તમે મને સપોર્ટ ના કર્યો, સો ધેટ્સ વાય આઈ હમ એમ ગોઈંગ ટુ અનધર પર્સન. તો હમ એ વસ્તુને કોઈ જ સ્વીકારશે નહીં. બરાબર છે. બરાબર છે. ત્યાંના બધા મને એવું કહેશે કે એ તો વર્ષોથી આનું આ જ ચાલી આવ્યું છે. હમ બધા મને એવું જ કહેશે. ઇવન હમ મારું ફેમિલી, કોઈ પણ તમે મારા ફ્રેન્ડ જોડે બી હું આ વસ્તુ ડિસ્કસ કરીશ હમ તો બી હમ મને આ જ સવાલ મળશે કે તે આવું કર્યું કેમ? કેમ આવું કર્યું? હમ બરાબર છે. એક હમ સવાલ એવો આ વસ્તુનો ઊભો થવાનો. તે વખતે હમ તમે એવું કીધું કે ભાઈ હા હું સેલ્ફિશ થઈ ગઈ હતી, મારે જોઈતું હતું, મેં કરી લીધું, મને હમ જરૂર હતી, તમે કહી દીધું હમ એ રીતના શબ્દો. હમ પણ એ હમ વસ્તુને કોઈ સ્વીકારવાનું નથી. એટલે બ્લેમ તો બધો તમારી પર જ આવવાનો છે. અને એવું નથી બરાબર. કે હા મારા રિગ્રેટ કર્યા પછી મારા ફેમિલી વાળા મને શાંતિથી મારી જોડે જે નહોતું મળ્યું એ મને આપવા લાગશે. નેવર. એ પણ નથી થવાનું. એ પણ એક્સપિરિયન્સ મને થઈ ગયો છે. બરાબર. તો એ ટાઈમે સોરી આઈ એમ ગેટિંગ અ લિટલ બિટ ઇનસાઇડ ઓફ ધીસ. તો એ ટાઈમે સિરિયસલી જે વસ્તુ ઘરમાંથી નથી મળતી અને આપણે બહાર ગોતવા જઈએ છીએ અને આપણને જ્યારે મળે છે તો એ હમ ખોટી વસ્તુ છે કે સાચી વસ્તુ છે? બીકોઝ વાય એમ આસ્કિંગ યુ ધીસ ક્વેશ્ચન, કારણ કે જ્યારે મને કોઈ વસ્તુ મારા ઘરમાંથી પોતાના પાસેથી, મારા મા બાપ પાસેથી નથી મળતી, મારી વાઈફ પાસેથી નથી મળતી, મારા છોકરાઓ પાસેથી નથી મળતી, મારા હમ ભાઈ બહેન પાસેથી નથી મળતી, ત્યારે જઈને એ વસ્તુ હું બહાર ગોતવા જાઉં છું. હા બરાબર છે. હમ તો આમાં ભૂલ મારી કઈ રીતે છે? આમાં ભૂલ એટલી જ કે તમે અત્યાર સુધી ધીરજ રાખીને બેઠા, ચલો આજે મળશે, કાલે મળશે, તમે જે પણ માંગો છો તમારા ફેમિલી જોડેથી, બાળકો જોડે કે તમારી વાઈફ જોડેથી કે મમ્મી પપ્પા જોડેથી, તમે એક ધીરજ રાખીને બેઠા છો કે આજે તમને મળશે, કાલે તમને મળશે. ઠીક છે. રાહ જોયા પછી આટલા બધા વર્ષો પછી બી તમને સિચ્યુએશન એની એ જ દેખાતી હોય, તમને તમારો છોકરો હંમેશા આમ નિગ્લેક્ટ જ કર્યા કરતો હોય, તો કાલ ઉઠીને તમે બીજાના છોકરાને 100% બેટા બેટા કહીને સંબોધવાના છો, રાઈટ? આ રાઈટ. મારું તમને એક એક્ઝામ્પલ છે. તો બરાબર એવી છે. રીતે એવી રીતે તમે જ્યારે જે વસ્તુની ફિલિંગ કંઈ પણ હોય, એ મમ્મી પપ્પા હોય કે ઘરના હસબન્ડ હોય કે બાળકો હોય, કંઈ પણ હોય, એ બધામાંથી જ્યારે તમને એવું લાગે કે હવે અહીંયાથી મને કશું જ મળી નથી રહ્યું અને તમે બીજે જાઓ છો, તમને બીજે મળેલું બહુ સારું લાગે છે, તો એમાં હું મારો વાંક પોતાનો નહીં કાઢું. હું તો વાંક ફેમિલી વાળાનો જ કાઢીશ કે મને તમે જે મને, હું નોર્મલ માણસ છું, તમને બી ખબર છે. બરાબર છે. આપણે રાઈટ. એક કોમન મેન છીએ, આપણે બહુ મોટા કે હમ સેલિબ્રિટી નથી. તો હમ આપણી પાસે જેટલું બી હશે ને એ આપણું પોતાનું હશે, કોઈને રાઈટ. દેખાડવા માટેનું નહીં હોય. તો હમ મારે લોકોને દેખાડવાની બી જરૂર નહીં પડે કે હું હમ ક્યાં જઉં છું, શું કરું છું, એ પણ મારે કોઈને કહેવાની જરૂર નથી. પણ તેમ છતાં આપણો સમાજ તો આપણી ભૂલને આપણી જ ભૂલ ગણશે, પોતાની ભૂલ નહીં કરે કે હા મેં તને, ફેમિલી વાળા એમ નહીં બોલે કે હા મેં તમને કશું નથી આપ્યું એટલે તું બહાર ગઈ તો સોરી. નેવર. ફેમિલી વાળા તમને નહીં કે, બ્લેમ તો આપણો જ રહેશે, ભૂલ બી આપણી જ રહેશે. આ રીતનું છે. તો એ ટાઈમે એ ફેમિલીનો સપોર્ટ કરવો, એ ટાઈમે એ ફેમિલીને સોરી કહેવું અને પોતાની ભૂલ, હું તો આ વસ્તુને ભૂલ માનતો નથી. હું પણ બીકોઝ નથી માનતી આ વસ્તુને હા, ભૂલ. હું પણ બીકોઝ નથી માનતી. આ વસ્તુ થઈ છે તો કોઈ કારણના લીધે થઈ છે. હા વગર કારણે હા, આ વસ્તુ ન થાય. અગર વગર મને કારણે ઘરમાં જ નથી બધું થયું. સુખ હોય, મને એક્ઝેક્ટલી. જ હા, ઘરમાં બધું સુખ હોય તો પછી હું મારે બહાર જરૂર. જવાનો વિચાર પણ ન કરું. બરાબર છે. તો બરાબર. એ ટાઈમે હમ જ્યારે ફેમિલી આપણા પર બ્લેમ કરે છે, યા પછી ફેમિલી આપણને એમ કહે છે કે ના યાર તું મારી નથી કે તું મારો નથી, તો એ ટાઈમે હા આપણે પછી ફેમિલીને છોડી દેવું. ફોર મી, ધીસ ઇઝ માય પર્સનલ વ્યૂ, આઈ ડોન્ટ નો હા. અબાઉટ ધેટ ઇઝ વોટ માય ક્વેશ્ચન ઇઝ, હમ કે હમ હમ. મારા હિસાબે પછી ફેમિલીને છોડી દેવું ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ઓકે. હા બીકોઝ આગળ જઈને મને એ સિચ્યુએશનમાંથી જવાનું છે, જ્યાં સુધી હું જીવતો રહીશ ત્યાં સુધી એ સિચ્યુએશનમાંથી જવાનું છે મારે. પછી અગર હા. મમ્મી પપ્પા હોય તો એ લોકો જ્યાં સુધી એ લોકો છે ત્યાં સુધી, અથવા હમ બીજી કોઈ વ્યક્તિ, મારી વાઈફ હોય કે મારા ભાઈ બેન કે કોઈ વ્યક્તિ હોય તો એ લોકો જીવે છે ત્યાં સુધી. બટ મારે તો આ સિચ્યુએશનમાંથી જવાનું, તો એ રિલેશનશિપ કટ કરવું ઇઝ અ બેટર ઓપ્શન, કે રિલેશનશિપની સાથે આખી લાઈફ રોતું રહેવું ઇઝ અ બેટર ઓપ્શન? જુઓ, પહેલામાં પહેલી તો હું તમને એવું જ કહીશ કે તમે ફટાક દઈને કટ નહીં કરી શકો આ ફેમિલી રિલેશન. ઠીક છે. બેટર ઓપ્શન તો એ જ છે કે હા તમે એમને લીવ કરી દો.
પણ અમુક સિચ્યુએશન, અમુક જવાબદારી તમારી એવી હોય છે કે તમે કટ નહીં કરી શકો, તમે એમ લોકોને છોડી રાઈટ. નહીં શકો. બરાબર છે. હું મારું જ ઉદાહરણ તમને આપું. હું નહીં છોડી શકું મારી ફેમિલી. ભલે મને ઘરમાંથી કશું નથી મળતું, કે મને હંમેશા હું ઇગ્નોર થતી હોઉં છું ગમે તે રીતે, પણ છતાં બી મને એક એટેચમેન્ટ હોય. એટલીસ્ટ છેલ્લામાં છેલ્લું મારું ઓપ્શન મારા બાળક માટેનું રહે છે, કે જ્યાં બરાબર. સુધી મારો બાળક મોટું ના થાય, કે ફૂલ સેટેબલ આમ એકદમ સેટ ના થઈ જાય, કે એની લાઈફ એકદમ સ્મૂથ ના થઈ જાય, યા ફિર કંઈક એવી સિચ્યુએશન બી કે હા જ્યાં મને એ વસ્તુની ફિલિંગ આવવાની છે કે હા નાવ આઈ એમ ક્લોઝ માય ધીસ એપ્લિકેશન, એવું હું શબ્દ યુઝ કરીશ, કે જ્યાં આગળ બરાબર. હું બિંદાસ બનીને બહાર નીકળી શકીશ. અત્યારે હું નહીં નીકળી શકતું. અત્યારે તો મારે રાઈટ. રડી રડીને જ દિવસો કાઢવાના છે. એ જ સિચ્યુએશન છે. રાઈટ. હું એવું બી નથી કહેતી કે હા હું રોજ રડું છું, પણ અહીંયા શબ્દ યુઝ એવો આપણે કરીએ છીએ કે ભાઈ એ જે ખેંચે રાખવાની છે લાઈફ, રડી રડીને જ કાઢવાની લાઈફ છે. તમે ક્યારેક કટ્સ કરી શકો છો, હા બિંદાસ કટ કરી શકશો, કે જ્યારે તમારી કમાણી તમારી પોતાની હોય. આ શબ્દ મારા જેવા રાઈટ. હાઉસવાઈફ માટે બહુ કામ કરે છે. આ શબ્દ પર્ટિક્યુલરલી હાઉસવાઈફ માટે જ કહી શકાય, કે પોતાની અર્નિંગ એને કશું જ નથી. એને ઘરના ભરોસે, ઘરના માણસોના ભરોસે જ એને રહેવાનું છે. હું ધારું તો આજે ને આજે હું આ રિલેશન કટ કરીને ઘરની બહાર નીકળી શકું છું, પણ મારું ફ્યુચર શું? ઠીક છે. હું ફેમિલી તરીકે મારા મમ્મી પપ્પા, મારા સાસુ સસરા, હસબન્ડ, દીકરાઓ, નણંદ કે જે જેઠાણી, બધાને હું આની અંદર, મારું ફેમિલી એટલે મારું એક આખું ફેમિલી, કે જેમાં બધું જ આવી ગયું. બરાબર છે. તો એ બધાને જ મૂકીને મારે જવું ઇમ્પોસિબલ વસ્તુ છે. ઘણી વાર રાઈટ. એવું પણ બન્યું છે કે સાસરીમાંથી આપણે એમ કહી દઈએ કે ચલો હું અહીંયા નહીં રહું, આઈ વોન્ટ ફ્રીડમ. તો તમને શું લાગે છે, પિયર વાળા મને સ્વીકારશે? નેવર. એ બરાબર. જમાનો હવે નથી રહ્યો. અને કારણ કે હજુ પણ નથી એ જમાનો. એનું રીઝન એટલું જ છે કે હું કમાતી નથી. આજે હું કમાતી બરાબર. હોત, મારી માટે ખરેખર આ વસ્તુ મેઇન છે કે હું કમાતી હોત, તો 100% હું આ ફ્રીડમ આમાંથી લીવ કરીને નીકળી શકી હોત, કે પછી હું આને સીધું ડાયરેક્ટ ફટાક દઈને કટ બી કરી શકી હોત. બરાબર છે. સો કારણ કે જ્યાં મને સેલ્ફિશ જાહેર કરી જ દેવામાં આવી છે, હમ છતાં બી હું અહીંયા રહી ગઈ છું. એનું રીઝન બસ એટલું જ છે કે મારી પાસે કોઈ કમાણી નથી. બરાબર છે. સો વેન યુ સે કે આપણા પાસે આપણે પોતાના પગ પર બધાથી તો પહેલા ઉભું રહેવું જોઈએ, તો આ એકચ્યુઅલમાં આજના જેટલા પણ યંગસ્ટર્સ છે, આજના જેટલા પણ નવા નવા પ્રેમમાં પડવા વાળા કે પછી નવી નવી વસ્તુઓ કરવા વાળા છે, એ લોકો માટે બહુ ઇમ્પોર્ટન્ટ મેસેજ છે આ મેમ તરફથી, કે ઓલવેઝ પોતાના પગ પર ઉભા રહો, ક્યારેક કોઈના પર ડિપેન્ડન્ટ ના રહો. ડિપેન્ડન્ટ ના રહો. સાચી વાત. અગર તમે ડિપેન્ડન્ટ હશો તો તમે પછી ફક્ત મોનિટરીલી નહીં, ફાઇનાન્શિયલી નહીં, બટ તમે ફિઝિકલી અને ઇમોશનલી પણ બધા પર ડિપેન્ડ રહેવું પડશે. રહેવું જ પડશે. અને 100%ની વાત છે. અને એવી વસ્તુ ના કરો કે કોઈ વસ્તુ તમને કરવી પડે લાઈફમાં. હંમેશા મારું આ માનવું છે મેમ, કે લાઈફમાં હંમેશા એ વસ્તુ કરવી જોઈએ જે કરવી છે અને મનથી કરવી છે. કોઈ બરાબર વસ્તુ છે. કરવી પડે છે, એ વસ્તુ જયારે આવે છે ને ત્યારે આખી લાઈફ બરબાદ થઈ જાય છે. એવું તમારું શું માનવું છે આ બાબતે? હું એને જવાબદારી કહીશ. જે કરવી પડે છે ને એ જવાબદારી છે. જખ મારીને કરવી પડે છે. મારે પણ નથી કરવી, પણ છતાં બી કરવી પડે છે. એનું રીઝન ખાલી એટલું જ છે કે મેં તમને હમણાં બી કીધું કે હું ફટાક દેને કટ નથી મારી શકતી અહીંયા આગળ. બરાબર છે. અહીંયા જ રહું છું, અહીંયા જ ફેમિલીમાં જ રહું છું. ફેમિલીથી દૂર કશે નથી મારે જવાનું, નથી મારી પાસે કોઈ ઇન્કમ. તો મારી પાસે હવે બીજો કોઈ સ્કોપ રહેતો નથી. મારે એ વસ્તુ કરવી જ પડશે, એટલે કરવી જ પડશે. બસ આવું છે. રાઈટ. સો ઇન ધેટ કેસ, અગર હું તમને આ ક્વેશ્ચન પૂછું કે ઇફ એટ ઓલ તમે પોતાના પગ પર ઊભા હોત, અથવા આઈ એમ સોરી, ઇફ આઈ મે કેન આસ્ક યુ અ વેરી પર્સનલ ક્વેશ્ચન. ઇફ સપોઝ કે તમારા પાસે કોઈ એવો સપોર્ટ સિસ્ટમ હોત, કોઈ બહારની વ્યક્તિ, ફ્રેન્ડ, કોઈ પણ ફ્રેન્ડ, હું એનાથી વધારે ઓકે તો પણ નથી, બટ કોઈ એવો ફ્રેન્ડ જેના પર તમે 100% ભરોસો કરી શકો કે હું કરી લઈશ, પણ મારો સપોર્ટ સિસ્ટમ છે. તો ડુ યુ રિયલી થિંક કે આ જે સિચ્યુએશનમાં જીવવું પડે છે, એ સિચ્યુએશન ના હોત અથવા ન કરવું જોઈએ વેન યુ હેવ એન ઓપ્શન? બીકોઝ તમારા ઘરવાળા પણ તમને ઓપ્શન ની રીતે જ રાખે. જ્યાં સુધી તમને એ લોકોને મળે છે ત્યાં સુધી એ લોકો તમને રાખે છે, નથી મળતા પછી સંભળાવવાનું ચાલુ થાય છે, ઘણી બધી વસ્તુઓ થાય છે. બટ જ્યારે આપણે પોતાના પર હોઈએ છીએ અથવા આપણા પાસે કોઈ સપોર્ટ સિસ્ટમ હોય છે,
તો શું હા આપણે આ ફેમિલીને આ જે ટોક્સિસિટી છે, ફેમિલીની અંદર હા ટોક્સિસિટી, હું બહુ હાર્શ વર્ડ યુઝ કરી રહ્યો છે, શાયદ આ વસ્તુ પર બેકલેશ મળી પણ શકે છે, બટ ફેમિલીની જે ટોક્સિસિટી છે એ હા ટોક્સિસિટી યા તો ન હોવી જોઈએ યા તો પછી એ છૂટવી જોઈએ. વોટ ડુ યુ થિંક અબાઉટ ઇટ? જો મારી પાસે એક સપોર્ટ સિસ્ટમ હોત તો 100% હું બધા જોડે લડી લીધી હોત. જે આ સહન કરવાની વાત છે કે જે આ ટોક્સિક પીપલ છે તે બધાને હું પહોંચી વળી હોત, રાઈટ. કારણ કે મને એક ઇમોશનલી સપોર્ટ મળી રહ્યો છે કોકને ને કોકનો, તો એટલી રાઈટ. તો મેં તાકાત અત્યાર સુધીમાં આટલા વર્ષોમાં ભેગી કરી જ લીધી હોત કે ચલો હું બધા જોડે લડી લઉં છું. એટલીસ્ટ મને રાત પડે કોક મારી જોડે બે શબ્દો બોલનાર છે. રાઈટ. કેન બોલ્યો કે મારી પાસે નાનપણથી જ કોઈ જ ફ્રેન્ડ નથી. તો એ શબ્દોનો મને અત્યારે રિગ્રેટ છે કે હા હું થોડીક એવી રિઝર્વ નેચરની હું પોતે બી હતી કે હું કોઈ એવી રીતે ફ્રેન્ડ કે ના કોઈ મારા સપોર્ટ સિસ્ટમ કોઈને હું બનાવી શકી, ના કોઈ એવું વ્યક્તિ મારી પાસે છે કે જેની આગળ હા કે હું બિંદાસ કહી શકું છું, અને હોય ને તો બી હું એને 100% ટ્રસ્ટ નથી કરી શકતી. ઠીક છે, તો બરાબર છે. એવા સમયમાં માન લો કે મેં આમ સપોર્ટ માંગી બી લીધો, કોઈએ મને આપી પણ દીધો, તેમ છતાં જ્યારે ટ્રસ્ટની વાત આવે હું 100% ટ્રસ્ટ નથી કરી શકતી, તો પછી હું અહીંયા જ બેટર કરીશ ને કે મારે આ લોકોને સમજાવવું. ઠીક છે, એ સમજાવવાના તો નથી જ ફેમિલી વાળા તો, પણ છતાં હું મેનેજ કરી જ લઈશ કે ગમે તેમ કરીને કે ભાઈ હા ચલો મને કોક તો રાત પડે મને બે શબ્દો કહેનાર છે મારી જોડે. ઓકે. સો વેન યુ જે હમણાં તમે કીધું કે ફેમિલીની સાથે રહેવું ઇઝ મોર બેટર ઓપ્શન દેન ટ્રસ્ટિંગ સમવન સ્ટ્રેન્જ, રાઈટ? યસ. હમ ઓકે. સો બટ આજે હું જ્યારે જોઉં છું લોકોને, ઓકે, હમ મેં ઘણા એવા છોકરાઓને જોયા છે અને ઘણી એવી છોકરીઓને પણ જોઈ છે જે પોતાના હમ. રિલેશનશિપ માટે હર એક હદ પાર કરે છે, હરેક હા વસ્તુ એ કરે છે કે સામેવાળાને ટ્રસ્ટ આવે કે એ વ્યક્તિ મારા માટે લાઈફ ટાઈમ કરશે આ વસ્તુ. હા હા પણ હા ત્યારે પણ આ વસ્તુને છોડીને, એ વ્યક્તિને છોડીને, રિલેશનશિપને છોડીને પછી ફ્રેન્ડશિપ હોય, એક પ્રેમનો સંબંધ હોય કે પછી હમ કાકા કાકીનો સંબંધ હોય, કારણ કે એવા હમ ઘણી ફેમિલી પણ મેં જોઈ છે જ્યાં કાકા કાકી પોતાના હમ સગા મા બાપ કરતા વધારે રાખે છે, બટ જસ્ટ હા બીકોઝ હા પપ્પાનો અને કાકાનો ઝઘડો ચાલુ છે એટલા માટે છે ને છોકરાઓ જતા નથી અથવા છોકરાઓ જઈ હમ નથી શકતા. હમ તો હમ એવા હમ ટાઈમે હમ એવા ટાઈમે શું રિયલી મા બાપને સમજાવવું અથવા મા બાપ પર એક ગુસ્સો કરવો, એ ચિલ્લાવવો કે ના તમે કરો છો એ ખોટું કરો છો, તમારો હમ જે રસ્તો છે એ ખોટો છે, હમ. એ જરૂરી છે આજની ડેટમાં? હા એ કેવું જરૂરી છે, કારણ કે આપણા જે ફેમિલી વાળા હોય એમાં ઓલ્ડ પીપલ, અત્યારે તમે પોતે 40-45 વર્ષની એજ પર પહોંચી ગયેલા હોવ તો તમારા ફાધર મધર એક્ઝેક્ટલી 60+ હશે, 70+ હશે, ઠીક છે. તો એ જમાનાની જે મેન્ટાલિટી જે છે હજુ બી એવી ને એવી અવેલેબલ મળશે જ, ઠીક છે. તો તમે હા કહી શકો છો કે ભાઈ આ તમે ખોટું કરો છો. હા ફેમિલીના એ ઇશ્યુ મેં પણ સફર કર્યા છે, પણ જ્યારે નાના હતા ત્યારે એવું બોલવામાં આવતું ભાઈ બેટા તું નાની છું, તારે બોલવાની જરૂર નથી. ઇવન ઘણી વાર હું મારા છોકરાને બી કહી દઉં છું કે તારે બોલવાની જરૂર નથી, તું નાનો છે હજુ, તું અમારા આ ટોપિકમાં તું વચ્ચે ના મારીશ. પણ ઘણી વાર એવી વસ્તુ મેં ફીલ કરી છે કે એના બોલવાથી, એની સલાહ આપવાથી અને એ પ્રમાણે કરવાથી ઘણો ફેર પડે છે. તો મે બી પોસિબિલિટી છે કે તમારામાં એ વસ્તુ હોવી જોઈએ, એ ગટ હોવી જોઈએ કે તમે જે પણ સલાહ આપો છો, જે બી તમે એટલીસ્ટ ચલો પપ્પાને જ આ વાત કહો છો કે પપ્પા તમે કાકા જોડે આવું ના કરશો કે ઢીકણું કે કઈ પણ વાત, તો તમે જ્યારે એ જે બોલો છો તે શબ્દોનો ભાર તમારામાં હા ડેફિનેટલી એ હોવો જોઈએ કે પપ્પા તમારા કન્વિન્સ થઈ જાય. બાકી અદરવાઈઝ મને નહીં લાગતું કે મમ્મી પપ્પા કન્વિન્સ થાય આવી રીતે કોઈ પણ સંજોગોમાં. તો જ્યારે નથી કન્વિન્સ થતા અને જ્યારે નથી માનતા, તો શું હમ એ લોકોની ખોટી વાત આપણે માનવી જરૂરી છે કે તું કાકાના ઘરે નહીં જઈશ તો હું નહીં જઈશ? ઓકે. હા માનવી પડે છે, માનવી જરૂરી નથી પણ માનવી પડે છે, કારણ કે આફ્ટર ઓલ દે આર અવર પેરેન્ટ્સ, ઠીક છે. તો એક ગાલ પર પડી બી જશે, તમે નહીં માનો એનું કહેલું. દેટ ઇઝ ઓકે. એ ફિઝિકલ એબ્યુઝ ને એ બધું તો ઠીક છે, તો બરાબર નાનપણમાં છે, એટલે બધા સહન એટલે કરતા જ હોય છે. એક્ઝેક્ટલી બટ જ્યારે એક્ઝેક્ટલી કે એ ગ્રોન તમારે અપ થઈએ છે, જ્યારે એ બરાબર. ગ્રોન અપ થઈએ છે, જ્યારે આપણને સમજણ આવે છે, કારણ કે આ બધી વસ્તુ સમજણ વગર તો ખબર નહીં પડશે કે કોણ સાચું કરે છે ને કોણ ખોટું કરે કોણ છે. ખોટું કરે છે? હા. બરાબર છે. એક સમજણ આવ્યા પછી જ તે વસ્તુ આવવાની છે. પણ હમ હું મારા કાકા સાથે સંબંધ રાખીશ, તમને ભલે ન રાખવું હોય તો ન રાખો.
તમે હા એને ભલે તમારું હું મારા પોતાની પર્સનલ અગર ફેમિલીની વાત કરું કે અમારા કાકાને એ લોકોમાં કોઈ પણ જાતના ઝઘડા હોય, પણ અમે છોકરાઓ, અમે 7 ભાઈઓ છીએ, 2 બહેનો છે, અને 5 ફઈની 3 ફઈની છોકરી છે. અમે લોકોએ કે અમારા કાકાને એ લોકોએ ક્યારે આ વસ્તુમાં ઇન્ટરફિયર નથી કર્યું કે કોઈ છોકરો મારા ઘરે ના આવે કે મારા ઘરે મારા કોઈ કાકાના છોકરા નથી આવતા. એ ભાઈઓ એને જે કરવું હોય એ કરે. ઠીક બરાબર. છે. બટ એ શું આ વસ્તુ ડોન્ટ યુ થિંક કે આ વસ્તુ બધામાં હોવી જોઈએ, જે વ્યક્તિમાં નથી એ વ્યક્તિને આ વસ્તુ સમજવાની બહુ જરૂર છે ટુ હેવ ધીસ કાઇન્ડ ઓફ ટુ હેવ ગુડ રિલેશનશિપ, કે છે જ. હું માનું છું. તમારા છોકરાઓમાં પણ આ વસ્તુઓ આવે છે, રાઈટ? હા હા હા, એ વસ્તુ જરૂરી છે, માનવું જોઈએ, બરાબર છે. પણ જ્યારે એક હદ સુધી તમે સમજદાર માણસ બની ગયા છો, તમે સમજાવી રહ્યા છો મમ્મી પપ્પાને, પણ છતાં બી એ લોકો નથી સમજતા, ત્યારે તમારી રસ્તો તમે કરેલો કદાચ એ નહીં સ્વીકારે, અને સ્વીકારશે તો પણ ધીમે રહીને પાછળથી પૂછશે, શું કરીને આવ્યો, શું ખાધું, શું રાઈટ. પીધું, બધું જ પૂછશે. ઠીક છે, એટલે વન હમ ટાઈપ ઓફ ઇન્ક્વાયરી કરી લેશે, કારણ કે તમને હમ એ લોકો તો નથી કોઈ રિલેશન રાખતા, પણ તમે હમ રાખી રહ્યા છો, એટલે એ જે પણ માણસ જોડે રિલેશનની વાત આવે છે, એ માણસની બધી ઇન્ક્વાયરી એ પોતે તો રાખી જ લેશે. ઠીક છે. બરાબર છે. તો એની અંદર આમાં એક જ વસ્તુ બનવાની છે કે અમુક સંજોગો ધાર્યું ને ધાર્યું આવું 6-8 મહિના ચાલ્યા પછી કદાચ ફેમિલી વાળા બી થોડા ડાઉન થઈ જાય, થોડું એ લોકો બી સ્વીકારી લે, એવું બની શકે છે. પણ હમ આ વસ્તુ તમારામાં બહુ સ્ટ્રોંગલી હોવી જોઈએ કે ના, હું તો રિલેશન રાખવાનો જ છું, તમારે ના રાખવું હોય હમ કશો વાંધો નહીં. એ ફિલિંગ બહુ સ્ટ્રોંગ હોવી જોઈએ, અને એવું દરેક બાળક નથી કરી શકતું. હું નહીં કરી તો શકું. હું એ જ બરાબર કહી છે. રહ્યો છું કે હમ. દરેક બાળક નથી કરી શકતું, અને એકચ્યુઅલમાં હા પોડકાસ્ટનું રીઝન એ છે કે સાચું અને ખોટું શું છે એ પોતે સમજવું. ઓકે. હા હા અ, હા પણ એ અ, સમજી ગયા હોય ને છતાં હમ, પણ એ સ્વીકારવું બહુ અઘરું છે. એ માનો જ કે વસ્તુ છે. હા, કારણ કે એ સ્વીકારવામાં જ મેઇન વસ્તુ જ એ છે, મેં કીધું ને તમને, ઓલ્ડ પીપલ ખરેખર એ જે જનરેશન છે એ લોકો હજુ પણ કંઈ પણ બહુ ઇઝીલી સ્વીકારતા નથી. બહુ જ ઇઝીલી નહીં. આપણા જેવા હજુ કંઈક પણ આપણી એજના કંઈ પણ હશે તો હજુ કંઈક બી સ્વીકારી લેશે. અને જે એકદમ યંગ છે એ લોકો જે પણ યંગ છે એ યંગ લોકોનું તો એવી જ મેન્ટાલિટી છે, તમારાથી થાય એટલું કરો, ના થાય તો કશો વાંધો નહીં. એ પોતે પણ એવું બરાબર. માને છે. ઠીક છે. તો હમ પોતાને ગમતા હશે એ માણસો કે જેની જોડે બીજા જોડે રિલેશન રાખવા કે ના રાખવા, એમને ગમતા હશે તો એ રિલેશન રાખશે, અધરવાઇઝ હમ એ નહીં રાખે. એ બી હું તમને યંગસ્ટરનું હમ અત્યારનું કહી દઉં. So is it a good sign for the future society, or is it a ના bad ના ના sign? ના ના ના, ઇટ્સ અ બેડ સાઇન. હું Okay. પર્ટિક્યુલરલી તમને એવું કહી શકું છું કે મેં એવા પણ એક્સપિરિયન્સ કર્યા છે કે જ્યાં બાળકો હવે એકદમ ઓલ્ડ પીપલ કરતા બી નેરો માઇન્ડ બની ગયા છે. હમ અત્યારે નેરો માઇન્ડ શબ્દ મેં એટલા માટે યુઝ કર્યો કે મારે આ માણસ જોડે બોલવું છે ને આ માણસ જોડે નહીં મળતું બોલ, મને આ ગમે છે ને પેલું મને નહીં ગમતા, મને એ માણસ હમ ઘરમાં આવવા સજ્જે નથી ગમતા. એ હમ રીતની મેન્ટાલિટી અત્યારના બાળકોમાં બહુ વધારે પડતી જોવા મળી છે. એક તો હમ સૌથી પહેલો આ મોબાઈલ, ઠીક છે. પછી બરાબર. ટીવી ને બધું જે પણ આપણી એપ્લિકેશન આવતી હોય, આપણી વેબ સિરીઝ કે હમ કંઈ પણ આવતું હોય, મૂવીઝ આવતા હોય, તો એ હમ બધું જોયા પછી આફ્ટર ઓલ એ લોકોનું એક તો પલ્લી આ ઇન્સ્ટાગ્રામ વાળું ઓનલાઈન, ઠીક છે, એટલે ઓનલાઈનનો આ જમાનો છે. તો રાઈટ. એમાં એ વસ્તુ જે પણ જોઈ રહ્યા છે ને, હું એમાં ઇન્સ્ટાગ્રામનો વાંક નથી કરતી, પણ પર્ટિક્યુલરલી હું હમ એવું કહીશ કે એમાં એ લોકો એ વસ્તુ જે પણ જોઈ રહ્યા છે તો હમ એ બધું સાચું માની લે છે. અને પછી એના બેઝ ઉપર એવું વિચારે છે કે હા, આવી લાઈફ હોવી જોઈતી હતી, આવી ફ્રીડમ હમ હોવી જોઈતી હતી, એવા બધી હમ બી રીલ્સ આવી રહી છે, ઠીક છે. તો એ રાઈટ. બધું રીલ્સ ને એ બધું જોઈને એ લોકો એવું કરી લે, એટલે એ ટાઈપની માઇન્ડ એ લોકોનું ખરેખર બહુ જ આમ સંકુચિત થઈ રહ્યું છે કે ના, મારે તો આટલામાં જ રહેવું છે ને મારે તો આ જ કરવાનું ને, બસ મારે આટલું જ કરવું છે, આનાથી વધારે મારે બીજું કશું કરવું નથી. તો વોટ ડુ થિંક આમાં ભૂલ કોની છે? એક એ સમાજની છે, એ મા બાપની છે, કે પછી એ જે લોકો ઇન્ફ્લુઅન્સ કરે છે એની છે? ના, આમાં જો ભૂલ બાળકની પોતાની ગણાશે, કારણ કે સમજદાર તો એ બની ગયો છે, કારણ કે એટલી હમ તો સમજ એનામાં આવી ગઈ છે કે મારે તો આટલું જ કરવું છે ને બસ મારે આટલું જ કરવું છે, ઠીક છે, એ હમ સમજ તો આવી ગઈ છે. પણ જ્યારે વાત આવે છે ફેમિલીની કે બીજું કશું કંઈક વધારાનું કંઈક કરવાની, કે જ્યાં તમારા શોખની કંઈક વાત આવે છે, તો એ ટાઈમિંગમાં એ બાળક છે ને વધુ વિચારી નથી શકતો, કારણ હમ કે ધીરે ધીરે છે ને કુવામાંના દેડકો જેવો બની ગયો છે.
ઠીક છે, બરાબર છે. એટલે એને તમે જેટલું સ્ક્રીન પર દેખાડશો ને બસ એટલું જ એ હમ જોશે, એનાથી હમ વધારે નહીં જુએ. તમારો હમ આ પોડકાસ્ટ જે પણ છે અત્યાર સુધી મેં જસ્ટ હું ઓબ્ઝર્વ કરતી હતી આટલા ટાઈમથી કે જે પણ છે, તો હું એવું વિચારતી હતી, હું ઘણા બધાના પોડકાસ્ટ સાંભળું છું, જોઉં છું, તો મને એવું લાગતું હતું કે હું આ બધા તો સેલિબ્રિટી છે, બરાબર છે, એ લોકોને રાઈટ. બધાના પોડકાસ્ટ લેવામાં આવે છે. કોઈ દિવસ કોઈએ કોમન મેનનો લીધો, કોઈએ કોઈ બાળકનો લીધો ના. તમે લીધો, હું કોમન મેન છું, હું પોતાની જાતને કહું છું જ, હું કોમન મેન છું, તમે આ વસ્તુની શરૂઆત કરી છે, બરાબર, મેં સ્વીકાર કર્યું, મને રાઈટ. ગમ્યું, બરાબર છે, પણ મારો બાળક નહીં સ્વીકારે, આવું બધું તો કરાતું હશે, મમ્મી ગોળી થઈ ગઈ છું તું, એવું મને કહે છે. બરાબર. ઠીક છે, રાઈટ. પછી રાઈટ. ફેમિલીમાં કહીશ તો ફેમિલીમાં બી એવું જ બને, એ જ વસ્તુ આવવાની છે કે ભાઈ આવું હમ બધું બહાર બોલાય નહીં. ઠીક છે, હમ આ બધું ઘરની વાતો છે, ભલે ને એમાં મારો વાંક હોય, એમનો વાંક હોય, એટલે કેવું કે રાઈટ. વાંક જ્યારે બહાર પડવાનો હોય ત્યારે બધા એ શબ્દ યુઝ કરે કે ભાઈ આવું ના કરાય ને પેલું ના કરાય. ઠીક છે, તો એકદમ કરેક્ટ, એકદમ કરેક્ટ. આ તો હા, હું એટલે આમાં કમ્પ્લીટલી અગ્રી કરું છું કે જ્યારે મારી ભૂલ દેખાશે ને તો હું બધાને રોકીશ કે બોસ હવે નહીં, આ બધું ન કરે, આ બધી વસ્તુ ખોટી છે. અને એકચ્યુઅલમાં મારું પોઈન્ટ છે ને તમને કહેવાનું પૂછવાનું આ જ છે કે હા હા જ્યારે મા બાપ ખોટા છે એ લોકોને ખબર, અને એવું પણ નથી એ લોકોને નથી ખબર હોતી. હરેક ખબર જ વ્યક્તિને એ હોય છે. વસ્તુ દેખાય છે, હરેક હા વ્યક્તિને ખબર છે કે હું અહીંયા ખોટો છું ને અહીંયા હું સાચો છું. હા તો પણ આજે સમાજના નામે આ લોકો જે ધંધા કરે છે, હા આઈ એમ સોરી ટુ યુઝ ધીસ વર્ડ, ધંધો કરે છે, પોતાના છોકરાઓને દબાવે છે, પોતાના કરેક્ટ. નાના ભાઈઓને દબાવે, પોતાના મા બાપ સુદ્ધાને દબાવે છે. હા હા ખાલી એક વસ્તુ થાય છે, આઈ એમ સોરી, જોક્સ અપાર્ટ, બટ પોતાની વાઈફને છોડીને બાકી બધાને દબાવી શકે છે માણસ. ઓકે. તો જ્યારે જ્યારે બધાને દબાવે છે તો ડોન્ટ યુ થિંક કે આ વસ્તુ બંધ થવી જોઈએ? જે નવી જનરેશન એ વસ્તુ કરી રહી છે કે ના યાર, સંસ્કારના નામે તમે ઢોંગ ના કરો, હા સંસ્કારના બંધ. નામે તમે એ વસ્તુ ના કરો કે હા કોઈકની લાઈફ આખી ખરાબ થઈ જાય છે. બરોબર છે, ના બંધ થવી જોઈએ, પણ એટલું ઇઝી નથી, નથી એ આપણા બેના એકલાની વાત, બરોબર છે, આમાં બધાએ સમજી વિચારીને કામ કરવાની વાત છે. અને જ્યાં વાત આવે છે ફેમિલીની, પર્ટિક્યુલરલી હું મારી વાત કરું, કેમ કે રીઝન એટલું છે કે મારું, મેં તમને બહુ પહેલા બી કીધું કે પ્રેમ શબ્દ મારી માટે કોઈ વન પર્સન માટે નથી. ઠીક છે, રાઈટ. એ બધાને જ અંદર ઇન્ક્લુડિંગ થઈ જાય છે. તો જ્યાં ફેમિલીની વાત આવે છે તો બધાને તમે સમજાઈને થાકી ગયા તો આખરે તમે પોતાની જાતને બદલવા માંગશો, અધરવાઇઝ તમે બીજા પર્સન જોડે જવા માંગશો. ઠીક છે, તો આ બધી જ પોઝિશનમાં સમાજ તો ઉડાનો ઓર વધારે ને વધારે બગડી રહ્યો છે. કારણ કે મેં પહેલું બી કીધું, ઓલ્ડ જનરેશન તમને એ સ્વીકારવાની જ નથી, એ કશું જ આગળ બહુ જ ઘણા રેર કેસ મેં એવા જોયા છે કે જ્યાં બા દાદાઓની વાત કરું છું, એટલે બા દાદાઓ હમ યાની 70+ ના હોય એવા હમ બધાની વાત કરું છું, કે હા એ લોકો બી પોતાના પૌત્ર જોડે, મીન્સ કે જે થર્ડ જનરેશન છે એની જોડે આરામથી બિંદાસ ગોશિપ બી કરી શકે છે, બિંદાસ રાઈટ. ગોશિપ કરી શકે છે. રાઈટ. હમ એવું જનરેશન પણ મેં જોયું છું, એવા ફેમિલી પણ મેં જોયા છે. પણ જ્યાં મારા ફેમિલીની વાત આવે, કે જ્યાં હું મારી જ વાત કરતી હોઉં, તો મને એ સિચ્યુએશન જોવા નથી મળી. તો મને જો એમ કહેવામાં આવે કે નેરો માઇન્ડ છો બધા તમે, તો હું હા કહીશ કે હા બધા આ છે, બરાબર. તો આ બધાને હું મારા ઘરથી જ જો એમ વિચારતી હોઉં કે હું આને સુધારવાનો ટ્રાય કરું, તો અત્યાર સુધી મેં ઘણા ટ્રાય કરી લીધા સુધારી લેવાના, હમ પણ નથી સિચ્યુએશન સુધરતી. તો ખબર નહીં હવે શું આગળ સિચ્યુએશન બનશે, આઈ ડોન્ટ નો, એવું છે. ઓકે, સો આ જે સિચ્યુએશન છે, આપણે હર ટાઈમ આપણે આ સિચ્યુએશન્સથી લડતા હોઈએ છીએ. હમ આપણે એમ કહીએ છીએ કે હું મારી લાગણીના લીધે લડું છું, અને એકચ્યુઅલમાં 99.9% બધા પોતાની લાગણી માટે જ લડતા હોય છે. હા બટ જે લોકો ડરથી લડે છે, જે હમ લોકો સમાજના ડરથી કે ફેમિલીના ડરથી કે બીજી કોઈ વસ્તુના ડરથી જે લડે છે, ડુ યુ રિયલી થિંક કે આ વસ્તુ સાચી છે કે એકચ્યુઅલમાં આ વસ્તુ જસ્ટિફાય કરે છે એ લોકોના એક્શન્સને, જે ખોટા એક્શન્સને, હું એ પણ વર્ડ યુઝ કરું છું કે ખોટા એક્શન્સને એ લોકો જસ્ટિફાય કરે છે કે સમાજ શું કહેશે? ના, એમ તો અત્યાર સુધી આપણે એવું જ સાંભળતા આવ્યા છે કે સમાજ શું કહેશે, બરાબર છે, પણ એ સાચો જસ્ટિફાય નથી. મેં તમને હમ પહેલા કીધું એ રીતે બી હું લાગણી હમ આપું છું, તમે મને આપો, ચલો 100% ના આપો, 50% આપો, બરાબર છે, હમ હું આપતી રહીશ, મને આપવાની જ છે, હું મારી પાસે છે જ, ભરપૂર છે, હમ હું તો હમ તમને આપતી જ રહેવાની છું. તમારે મને ના હમ આપી ના કશો વાંધો નહીં, એ હમ તમારી
તો એમાં હું કશું જસ્ટિફાઈ નહીં કરી શકું. એનું રીઝન એટલા માટે છે કે જ્યારે આટલી બધી સમજાવટ છતાં બી માણસ ના સમજતો હોય તો તમે એક જાતની છેલ્લે હાર સ્વીકારી લો છો. ઠીક છે. રાઈટ. તો પછી એને એમાં કોઈને બ્લેમ કરવાની બી જરૂર નહીં આવતી કે કોઈને જસ્ટિફાઈ કરવાની બી જરૂર નહીં આવતી. હા, સમાજ શું કહેશે એવા શબ્દો યુઝ કરીને જે જસ્ટિફાઈ નામનો ટ્રાય કરવામાં આવે છે એ તો ખોટો છે. એ ખોટો છે એટલે ખોટો જ છે. તમે તમારા મનથી વિચારો, બરાબર, કે મારે હા તમારી માટે શું કરવું જોઈએ ને શું ના કરવું જોઈએ. એણે તમારી માટે શું કર્યું છે ને શું નથી કર્યું તો એ તમે આંખ સામે દેખાતું હોય ને છતાં તમે એ આંખ પર પાટો બાંધી ને તમે તમારું જ કર્યા કરો તો પછી મને બી સેલ્ફિશ બનવામાં કોઈ ના રોકી શકે. બરાબર છે. રાઈટ, ધેટ ઇઝ વોટ માય પોઈન્ટ ઇઝ. આખરે ફરાવીને છેલ્લે આ વસ્તુ તમે કીધી તો છે કે અગર સાચે સામેવાળું કોઈ નથી કરતું મારા માટે, સાચે સામેવાળાને નથી લાગણી મારા માટે, તો પછી એક હદ પર આવીને હાર માનીને હું એમ તો ના કહી શકું કે 100% મૂકી દેવું જોઈએ, બટ એટલીસ્ટ પછી એ વસ્તુનો વિચાર કરવો જોઈએ જે વસ્તુ તમારા ગ્રોથમાં વચ્ચે પથ્થર નાખે કે પછી ગ્રોથમાં વચ્ચે કાંટો બને. વોટ ડુ યુ થિંક? જો ગ્રોથ ફોર માય સાઈડ કે મેં બી એવું જ વિચાર્યું હતું, ચલો હાર માની લીધી, નેવર, હવે મારે એ વસ્તુને યાદ બી નથી કરવી. પણ મારી એક વસ્તુનો મેં એક નિયમ પહેલેથી બહુ વર્ષોથી જીવતી રાખ્યો છે કે જીવો અને જીવવા દો, કે જે મને ખરેખર ગમે છે. પણ આજ સુધી મને એવું કરવા નથી મળ્યું. પણ હવે આફ્ટર ધેટ્સ માય હાર, કે હા, હાર સ્વીકારી લીધી છે મેં, ત્યારબાદ મેં એ નિયમ હવે પકડી જ રાખ્યો છે કે ના, હવે તો મને જીવવા દો, બસ બહુ થયું. તો એના બેઝ પર મેં મારું પોતાનું કામ જે પણ શરૂ કર્યું હોય તો એના બેઝ ઉપર હવે મને કોઈ રોકતું નથી, ટોકતું નથી. પણ એના માટે થઈને મેં આટલા બધા વર્ષો કાઢી નાખ્યા એનો મને અફસોસ રહે છે. ઠીક છે. તો એ વસ્તુની અંદર હવે એવી સિચ્યુએશન બને કે હવે મને રોકે બી કોઈ, ટોકે પણ, તો મને કશી અસર નથી થતી. હવે હું એ સ્ટેજના લેવલ પર બહાર નીકળી ગઈ છું. એમ કે તમારે બોલવું હોય બોલો, મેં આ સાંભળ્યું ને આ કાઢ્યું, બસ એવી સિચ્યુએશન છે. છોડીશ નહીં, પણ કરીશ તો જે મને ફાવે છે. મેં ફેમિલીને નથી જ છોડી. એના બે જ રીઝન છે કે મને હજુ બી લાગણી છે અને બીજી વસ્તુ મેં તમને કીધી, મારી ઇન્કમ નથી. હા, બે માંથી એક વસ્તુ બી મારી બહુ સ્ટ્રોંગ હોત, કમાણી બહુ સ્ટ્રોંગ હોત, તો 100% અત્યાર સુધી હું આ ફેમિલીને છોડીને ક્યાંની ક્યાં બહાર નીકળી ચૂકી હોત. 100%ની વાત. પણ મારી પાસે એમાંથી લાગણી સૌથી વધારે છે, ઇન્કમ ડાઉન છે. તો એ સિચ્યુએશનમાં મારી પાસે કોઈ સ્કોપ નથી. આટલા વર્ષોમાં, સોરી ટુ આસ્ક યુ, બટ આટલા વર્ષોમાં તમે આ રિયલાઇઝેશન છે તમને ક્યારે થયું? આ રિયલાઇઝેશન મને એક્ઝેક્ટ 10 વર્ષ પહેલા ઓલરેડી થઈ ગયું હતું. પણ ફરીને ફરી તે વખતે આ જ સિચ્યુએશન હતી. કારણ કે હાથમાં કંઈ જ હતું નહીં. મને કોઈ સપોર્ટ કરનાર નહોતું, ના કોઈ ફ્રેન્ડ હતું, તો મારે કરવું બી શું? તો એ સિચ્યુએશન જ્યારે આવી તો ગમે તેમ કરીને મેં થોડો એ ટફ ટાઈમ કાઢી લીધો કે જેમ ચાલે છે ચાલવા દઉં, જેમ ચાલે છે ચાલવા દઉં. રોજ એક ને એક આ જ શબ્દ બોલ્યા જ કરતી હતી. આખરે આટલા વર્ષો પછી જ્યારે થોડું કામ એવું થયું કે ના, હવે મારી લિમિટ આવી ગઈ છે. તો લિમિટની પણ એક લિમિટ હોય. આ શબ્દો મારા છે. તો એના પરથી બસ પછી તો મેં પાછળ વળીને જોયું જ નથી કે હવે મારે શું કરવું છે એ હું ડિસાઈડ કરીશ. રાઈટ. તો તમને સાચી આ વસ્તુનો રિગ્રેટ થાય છે કે આટલા વર્ષ તમે વેસ્ટ થયા? યસ, થાય છે, થાય છે. ઘણીવાર મારા મોઢામાંથી એ શબ્દો નીકળી જાય છે કે ખરેખર મેં બહુ મોટી ભૂલ કરી નાખી. જે વસ્તુ હવે જીદ ઉપર ચડી છું એ જીદ મારે બહુ પહેલાની કરી લેવાની જરૂર હતી. કે જે મારો ખરેખર મારા યંગ સમયનો જે નિયમ રાખ્યો તો મેં પોતે જ, મને નતું ખબર કે મારી ફ્યુચર લાઈફ આવી થશે, બરાબર છે. પણ ફ્યુચર લાઈફની એ પહેલા જ્યારે જે બી હું વિચારતી હતી કે જ્યારે પોતે આપણે યંગ હોય તો બહુ સપના હોય આપણા, બરાબર, બહુ ઈચ્છાઓ હોય, આપણે બહુ બધું વિચારી રાખ્યું હોય. તો એ સમયમાં મેં પણ આવું વિચાર્યું હતું કે મને કોઈનું આમ નીચું જોવાનું વારું નહીં આવે. પણ સિચ્યુએશન ખરેખર એવી બની ગઈ, ઘણી બધી એવું બની ગયું કે હંમેશા મારે જ ઉટાનું નીચે જોવાનું વારો આવતો હતો. તો હવે એ વસ્તુનું અફસોસ થયા કરે છે કે હા, બહુ મોટી ભૂલ થઈ ગઈ, પહેલા સમજી લેવાની જરૂર હતી. અને સમજી તો ગઈ જ, પણ સ્ટેપ નહોતું લીધું મેં કોઈ. હવે એ સ્ટેપ લીધું છે. ઓકે. સો હું એ વસ્તુ એમ કહી શકું કે સ્ટેપ લેવું ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ રાધર દેન જસ્ટ સિટિંગ એન્ડ થિંકિંગ અબાઉટ ઇટ ઓર હેવિંગ અ હોપ. ના, તમે હોપ રાખી શકો છો ક્યાં સુધી પણ,
ક્યાં સુધી રાખશો? મેં પણ રાખી, આટલા વર્ષો કાઢ્યા, હોપ જ પર જ કાઢ્યા ને. તો મારું એવું કહેવું છે કે હા, તમને જો હવે ખબર પડી જ ગઈ છે કે તમારા હાથમાં આફ્ટર ઓલ કશું જ નથી આવવાનું, તમે તમારું કરો ને. બરાબર છે. એમ રાહ જોઈને બેસી રહેવાનો કોઈ ફાયદો નથી. ક્યાં સુધી રાહ જોશો? રાઈટ. રાહ જોઈને તમે 10 વર્ષ 12 વર્ષ કાઢ્યા પછી જો તમે પોતાની જાતને એવું જ બોલવાના હોય, ખોટી મેં રાહ જોઈ, તો પછી એનો કોઈ મિનિંગ નથી. બરાબર છે. રાઈટ. કમ્પ્લીટલી સિરિયસલી આ વસ્તુ હજી પણ હું ઘણાના મોઢે સાંભળું છું. અરે યાર, ખોટા આટલા વર્ષો વેસ્ટ કરી નાખ્યા. એક્ઝેક્ટલી. ખોટા આટલા વર્ષો મેં આ કાઢી નાખ્યા. ખોટા આટલા વર્ષો. એટલે મને બી અફસોસ થતો હતો, પણ એ અફસોસને ભૂલવા મેં મારું માઇન્ડ ડાયવર્ટ કરી દીધું. મારે જે કરવું હતું એ મેં કરવાનું શરૂ કરી દીધું. તો મને અફસોસ રહ્યો કે હા, છે, હજુ બી છે કે મારે જે કરવું હતું એ મેં મોડું શરૂ કર્યું. કશો વાંધો નહીં, મેં કર્યું તો ખરું, પણ બસ મને હવે એ વાતનો બસ ફૂલ એ જ કોન્ફિડન્સ. વસ્તુ કહું છું ને, રાધર દેન હેવિંગ અ રિગ્રેટ, ડુ સમથિંગ ફોર યોર સેલ્ફ. મેં તો અત્યારે તમે સાચું નહીં માનશો, મેં ઘણા એવા લોકોને જોયા છે, એક બાને બી જોયા છે કે ભાઈ બાપાને કહે છે કે ભાઈ આની પાછળ ક્યાં મેં 40 વર્ષ બગાડી નાખ્યા. 70 વર્ષના બાને મેં જોયા છે હા, આ હા, વસ્તુ હા, આ વસ્તુ હા, કેતા. બોલતા. હા, હા. કારણ કે એક એ હિંમત લોકો જોઈએ ને તમને એ રાઈટ વસ્તુને આગળ વધવા માટે ને મને આ બધું તમારે છોડીને કશું જ નથી જવાનું. તમે રહો છો રાઈટ. તો ફેમિલીમાં જ રહો છો, ઠીક છે. તો હમ એ છોડીને તમારે કશે જવાનું, પણ છતાં બી તમને એમની ઓવર થઈને એક તમારામાં એ વસ્તુની તાકાત તો હોવી જ જોઈશે. એ બેરી તો રાઈટ. તમારે કરવી જ પડશે, અને એ બધાને નસીબ નહીં હોતી એવું મારું માનવું છે. તમે જે બાની વાત કરો છો એ બાને બી એવું જ હશે, એ હિંમત નહીં કરી શક્યા હોય કે હા ચલો હું એમનો હમ સામનો કરીને ગમે તેમ કરીને અડીખમ ઘરમાં ને ઘરમાં જ હમ વિધાઉટ એની સપોર્ટ હું ઊભી રહી જાઉં એવી રીતે. બરાબર. તો એ ટાઈમે અગર ચલો આપણે આ એક્ઝામ્પલ લીધું છે, તો થોડુંક આને આપણે આગળ વધારીએ કે અગર એ હા, ટાઈમે 20 વર્ષ પહેલા કે 30 વર્ષ પહેલા કે 40 વર્ષ, યાર પછી લગ્નના 5 વર્ષ પછી અગર હા, બાએ હિંમત કરી લીધી હોત કે હા. મારે જે જોઈએ છે, હું હમ. છોડવાની તો વાત જ નથી કરતો, બટ મારે જે જોઈએ છે હું આ ઘરમાંથી પામીને છે, અને અગર મને આ ઘરમાંથી નહીં મળશે, હા, આ હા. ઘરમાંથી અગર નથી મળતું, તો હું મારો પોતાનો સ્ટેપ ઉપાડી લઈશ. સ્ટેપ બરાબર છે. ઉપાડવામાં કે મને અગર કામ કરવું છે તો હું હમ, કામ કરીશ, હમ, મને અગર વાત નથી કરવી તો હું નહીં કરીશ, મને હમ. આગળ ફેમિલી નથી જોતી તો હું નહીં જોઈશ. ઓકે. બરાબર છે. કોઈ પણ વસ્તુ હોઈ શકે છે આ હા. બાબતમાં. તો હમ. એ ટાઈમની લાઈફ તમારા હિસાબે કેવી હોત? જો એ ટાઈપની લાઈફ હોત ને, તો અત્યારે એ બા આ શબ્દો ના બોલ્યા હોત, અને એ લગ્નના 5-6 વર્ષ પછી જ ફૂલ હેપી હોત, લાઈક મી. હું ખુશ છું મારી લાઈફમાં. ભલે મને લોકો સેલ્ફિશ કહે છે, હું પોતાની જાતને બી સેલ્ફિશ કહું છું, હું સ્વીકારું છું, અને મને એ સેલ્ફિશ બનવાની જ મજા આવે છે. કારણ કે જ્યારે આટલું બધું ઇટ્સ અ લોંગ ટાઈમ, બરાબર. તમે એ બાની જ વાત કરી લો તો એ બાના તમે 5 વર્ષ ગણો કે 10 વર્ષ ગણો, કે આખરે છેલ્લે 40 વર્ષ પછી બી એ બા આખરે થાકી ગયા હશે. અત્યારે હું હવે થાકતી નથી. અત્યાર સુધી હું થાકી ગયેલી બોલતી હતી બધાને કે થાકી ગઈ, હવે થાકી ગઈ, પણ હવે હું નથી બોલતી એ શબ્દો. હવે હું એવું બોલું છું કે યસ આઈ એમ હેપી. કેમ? કારણ કે હું સેલ્ફલેસ બની ગઈ છું. હું મારું કરું છું, અને એ પણ પાછું ફેમિલીમાં રહીને જ કરું છું, ક્યાંય બીજે કશે નથી ગઈ એ રીતે. રાઈટ. રાઈટ. તો આના પરથી આપણે એ વસ્તુ કહી શકીએ કે પોતાના માટે લડવાનું ચાલુ કરશો તો તમને હા, ખુશી મળશે. કરેક્ટ. બીજાના હા. હિસાબે તમે જિંદગી જીવશો તો આખી લાઈફ રિગ્રેટ જ કરવાના છો. હા, અને બીજાના હિસાબે એટલે બીજું કોઈ નહીં, આપણા ફેમિલી વાળા જ છે. જો હું તમને હજુ બી એ જ વસ્તુ કહું છું કે મેન આપણી આખી જિંદગી એક ફેમિલી શબ્દ ઉપર જ ટકેલી છે. ફ્રેન્ડ્સ તમારી પાસે હશે તો બી કે ખાલી રાત પૂરતા હશે, કે ખાલી સાંજ પૂરતા હશે, કાં તો પેલી ચાની કેટલી પૂરતા જ હશે, કાં તો તમે વધારે હેવિંગ લંચ યોર ડિનર, ઠીક છે. તો એ રીતના તમારા ફ્રેન્ડ્સ હશે. તમે ફ્રેન્ડ્સ જોડે આખો દિવસ પસાર કરશો 24 કલાક, તો એ આખરે 24 કલાક પૂરા થયા પછી તો તમારે ઘરમાં જ પાછું આવવાનું છે, બરાબર છે. ફેમિલી જોડે જ પાછું આવવાનું છે. તમે ક્યાંય પણ ઘૂમી ફરીને આવો, છેલ્લે તો તમને, જો તમે ફેમિલી બી ના છોડી શકતા હોય અને ફેમિલી વાળા બી તમને ના છોડી શકતા હોય, તો ફેમિલી વધારે ઇમ્પોર્ટન્સ છે. કમ્પ્લીટલી એગ્રી કે અગર ફેમિલી તમને ન છોડી શકતી હોય તો છોડવું જ ન જોઈએ. અને હા. આ જે ફેમિલી છે, બીંગ અ વુમન, આઈ એમ આસ્કિંગ યુ ધીસ ક્વેશ્ચન, આ જે ફેમિલી છે એમાં હમ. પાર્ટનરનો કેટલો મોટો રોલ છે? જેટલો મારો એટલો એનો, એવું હોવું જોઈએ, પણ એવું હોતું નથી. નોટ લાઈક દેટ. આઈ થિંક યુ હેવન્ટ ગોટ. જેમ કે એક વ્યક્તિ છે, એ લગ્ન કરીને તમને બીજા ઘરે લઈને આવે છે.
એક હમ વુમનને બીજા ઘરે લઈને આવે છે. અને હમ આ તો જે આપણે આટલી પણ વાત થઈ એ શાયદ તકથી તમે લગ્ન પછીની વાત હશે, હોઈ શકે. હા આઈ એમ હા નોટ હા અગ્રી, આઈ એમ નોટ, આઈ ડોન્ટ નો અબાઉટ દેટ. બટ જ્યારે એ વ્યક્તિ લઈને આવે છે એ પોતાના ઘરમાં, હમ અને એ પાર્ટનરનો કેટલો મોટો રોલ હોય છે એક રિલેશનશિપને નિભાવવામાં, એ પાર્ટનરની કેટલી મોટી વસ્તુ હોય છે, કેટલું ઇમ્પોર્ટન્સ હોય છે. ફોર એન એક્ઝામ્પલ, અગર હું આ ઘરમાં કોઈને લઈને આવું છું તો મારી કેટલી રિસ્પોન્સિબિલિટી બને છે, અને મારી કેટલી રિસ્પોન્સિબિલિટીથી ઉપર મારે આ રિલેશનશિપને, મારી વાઈફ સાથેના રિલેશનશિપને મારે કેટલો ઇમ્પોર્ટન્સ આપવું જોઈએ. વોટ ડુ યુ થિંક ફોર દેટ? એમાં સૌથી પહેલા 2 પોઈન્ટ હું કહીશ. હમ પહેલી ઇન્કમ. તમે હમ મને પરણીને લાવ્યા છો તો તમારી જવાબદારી બને છે મને સાચવવાની, બરાબર છે? તો હમ એ સાચવણી અને એક અર્નિંગ તમે આ 2 આપો છો, પછી તમને તમારી વાઈફ જોડેથી બીજું કશું મળે કે ના મળે, એ ઇમ્પોર્ટન્સ નહીં ગણાય. એનું રીઝન એટલું જ છે કે સાચવણી તમે કરો છો એ પર્ટિક્યુલર એ માણસની, એટલે ધીરે ધીરે એની અંદર બધું જ આવી ગયું. બધો જ રોલ હમ તમે નિભાવી લીધો. અને જ્યારે તમે હમ કમાણી કરો છો તો હમ સૌથી પહેલી કમાણીની વસ્તુની મેં આ કેમ વાત કરી છે કે જ્યારે સૌથી મેઇન પહેલી ઝઘડા શરૂ થાય છે તો એ આ ટોપિક પર થતા હોય છે. હમ બરાબર, એટલે વસ્તુ એ જ બને છે કે તમે એવું નથી કહેતી કે ઓછો માણસ કમાનારો દુઃખી હોય છે કે ખુશ હોય છે, એવું પણ નહીં. પણ હમ અમુક એક થોડીક ઈચ્છાઓ હોય, થોડીક આશાઓ હોય. દરેક કોઈ પણ તમે નવા ઘરમાં પરણીને જાઓ છો તો હમ એની ઘરની સિચ્યુએશન મુજબ એની બી એક અર્નિંગ જોઈને જ હવે તો મેરેજ કરવામાં આવે છે. ઠીક છે, બરાબર છે. એ બેઝ ઉપર આ 2 વસ્તુ તમે આપો છો અને તમે હમ એની કેર કરો છો તો તમે ઇટ્સ અ ગુડ લાઈફ પાર્ટનર. બરાબર. આ થઈ ફાઇનાન્સની વાત, ઠીક છે. હમ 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 હમ. ઇમોશનલી કેટલો સપોર્ટ હોવો જરૂરી છે એક ઘરમાં? 100% હોવો જોઈએ છે. કારણ કે હું એવું નથી કહેતી કે ચલો સાસુ સસરા પહેલાના જમાનાના પ્રમાણેના ભાઈ એવા જ હોય, બધા જ એ ક્રૂડ હોય આમ એ રીતને. પણ વસ્તુ એ છે સિચ્યુએશન કે તમે જ્યારે ઇમોશનલ અને ટચ મીન્સ કે એ વસ્તુનું એક એક શબ્દમાં નહીં કહી શકાય. એનું હમ રીઝન એટલું જ છે કે માણસની એક ફિલિંગ પર્ટિક્યુલરલી એક વ્યક્તિ જોડે રહી ગયેલી હોય તો હમ ત્યારે એને તમે બીજી રીતે ઇન્વોલ્વ કરવા જશો તો 100% એને એ ઇમોશન ટચ માગશે. બરાબર છે. બરાબર. પછી હમ વાત આવે છે કે જ્યારે તમે એને એક ઉદાહરણ તમને હું આપું કે હમ ફેમિલીમાં કંઈક અનબન થઈ છે તો રાઈટ. એ વખતે એ લાઈફ પાર્ટનર એવું હંમેશા વિચારતા હોય, વાઈફ ખાસ હમ વિચારતી હોય કે હમ ભાઈ રાત પડે, હસબન્ડ બાજુમાં બેસે, થોડીક ઇમોશનલ હમ વાતો કરે કે ભાઈ એને સપોર્ટ કરે. હમ પણ રાઈટ. આફ્ટર ઓલ એ પણ એક દીકરો છે. બરાબર છે. બરાબર તો છે. એક હમ જે વંશ પરંપરાગત ચાલતી આવી જે આપણી હમ સિચ્યુએશન છે હમ કે મમ્મી ને વાઈફ એની વચ્ચે બિચારો દીકરો ફસાયો. તો એ હમ બિચારો શબ્દ જે છે ને મને એનાથી બહુ પ્રોબ્લેમ છે. કારણ કે તમે ધારો એઝ એ જેન્ટ્સ, એઝ એ પુરુષ રાઈટ. તમે ધારો રાઈટ. તો તમે બેવ માણસને હેન્ડલ કરી શકો છો. મમ્મી બી હમ તમારી છે, વાઈફ પણ તમારી છે. એ હમ તમારી પર આધાર છે કે તમે કોને હેન્ડલ કરો છો અને તમે કોને હેન્ડલ કેવી રીતે કરો છો. બરાબર છે. એટલે ઇમોશનલ ટચ તો એ માગવાની જ છે, એ 100%ની વાત છે. તો એમાં તમે હમ ફેલ ગયા હમ પછી આગળની સિચ્યુએશન તો હવે તમે બી વિચારી લો ને હું પણ જોઈ લઉં. રાઈટ. અને એવા ટાઈમે જ્યારે પાર્ટનર પાસેથી ઇમોશનલ સપોર્ટ ન મળતો હોય તો હમ હમ ફાઇનાન્શિયલ સપોર્ટ એક વખત હું સમજી શકું છું કે માણસ હમ કેટલું હમ કમાય છે એ એક શું કહેવાય એને પ્રેક્ટિકલ વસ્તુ છે. બટ હા જ્યારે હા ઇમોશનલ સપોર્ટ છે એ નેસેસિટી છે, હા એ મેન્ડેટરી નેસેસિટી છે. છે. હા હા રાઈટ. તો હમ એ ટાઈમે શું એ વ્યક્તિ સાથે ફક્ત ને ફક્ત સમાજ માટે અને પોતાના મા બાપ માટે કે પછી પોતાના છોકરાઓ માટે, પ્રેક્ટિકલી હું નથી પૂછી રહ્યો આ સવાલ તમને, હમ જસ્ટ થિંક, એક હાઇપોથેટિકલ સિચ્યુએશન છે કે તમે પણ હમ સારું કમાવો છો, તમારા હસબન્ડ પણ સારું કમાય છે. ઓકે. હમ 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 અને એના પછી એ ડિપેન્ડન્સી નથી, પ્રેક્ટિકલી ડિપેન્ડન્સી નથી તમારી, બટ હમ તમારી ફક્ત ને ફક્ત ઇમોશનલ ડિપેન્ડન્સી છે. રાઈટ. હમ તો હમ શું એવા હમ પાર્ટનર સાથે રહેવું જરૂરી છે કે એવા પાર્ટનર સાથે લાઈફ કાઢવી જરૂરી છે જસ્ટ બીકોઝ સમાજના ડરથી કે પછી મા બાપના ડરથી કે પછી એની ફેમિલીના ડરથી? વોટ ડુ યુ થિંક અબાઉટ દેટ? હા, એ થોડુંક જરૂરી થઈ જાય છે. ભલે તમે ફાઇનાન્શિયલી તમે બહુ કમ્ફર્ટ ઝોનમાં છો, પણ છતાં તમને લાગી રહ્યું છે કે એ તમને ઇમોશનલી ટચ આપી રહ્યા છે, તો પછી
ત્યાંથી જવાનો કોઈ મિનિંગ નથી ના, રહેતો. નથી મળતો ત્યારે, નથી જ્યારે મળતો ત્યારે. નથી મળતો અચ્છા. ત્યારે, હા. નથી મળતો તો પછી તો તમે ત્યાંથી ખસી જ જવાના છો ને. તમે આઝાદ છો, તમે કમાઓ છો, તમે ત્યાંથી ખસી જ જવાના છો. 100%ની વાત છે. અને અને જ્યારે હમ અત્યારની સિચ્યુએશનમાં એવું વધારે જ પડતું બની રહ્યું છે કે ધીરે ધીરે આવી રીતે માણસ પોતપોતાનો કમ્ફર્ટ ઝોન શોધી જ લે છે. ઠીક છે. તો એ રીતનામાં ઇમોશનલમાં એવું કહી શકાય કે હા, મને મારા હસબન્ડ નથી સપોર્ટ કરી શકતા તો હું બીજે જઉં, મને બીજો કોઈ સપોર્ટ કરે, તો એ સિચ્યુએશન બનવાની છે. ઓકે. સો હવે શાયદ તકથી બહુ કોન્ટ્રોવર્શિયલ ક્વેશ્ચન તમને આ પૂછું છું હું. તો હમ. જ્યારે લેડીઝ એક ઘરની બહાર પગ મૂકે છે અથવા હા. પુરુષ એક ઘરની બહાર પગ મૂકે છે, હમ. એક હમ. એક લેડીઝ ઘરની બહાર પગ મૂકે છે કે પછી એક પુરુષ ઘરની બહાર પગ મૂકે છે, હમ. ત્યારે ભૂલ કોની ગણાય છે? એક લેડીઝની હોય છે જેને પોતાના પુરુષ પાસેથી પૂરતો પ્રેમ નથી મળતો, કે પછી હમ. જેન્ટ્સની હોય છે કે જેને પોતાની લેડીઝ પાસેથી પૂરતો પ્રેમ નથી મળતો? તો ભૂલ કોની છે? પાર્ટનરની છે જે નથી આપી રહ્યો, કે એની છે કે જે બહાર જઈ રહ્યું છે? જુઓ, સિચ્યુએશનમાં બેઉએ પગ તો પોતાની ઘરની બહાર મૂકી જ દીધો છે. ઠીક છે. બેઉની ભૂલ છે. એનું રીઝન એટલું છે કે હું જ્યારે તમારી જોડે ઇમોશનલ થઈને આવું છું, તમે નથી સાચવી શકતા તો ઠીક છે ને, હું બીજાને જોડે ગઈ. એવી જ રીતે સેમ હસબન્ડ મારી જોડે ઇમોશનલ ટચ માટે આવે છે, હું નથી એમને સાચવી શકતી તો એ બીજે જોડે ગયા, તો બેઉ પક્ષની ભૂલ થઈ ને. હું પર્ટિક્યુલરલી હું હોઉં કે હસબન્ડ હોય, એ નથી કરી શક્યા ત્યારે જ એ બીજા જોડે ગયા છે. તો આ સંજોગોમાં હું એવું જ કહીશ કે બેઉની ભૂલ છે. ઓકે, તો આ વસ્તુને આપણે જ્યારે ડ્રેગ કરીએ છીએ, ઠીક છે, હમ. આ વસ્તુમાં ભૂલ બંનેની છે, રાઈટ? હમ. એના હમ. હમ. પછી આ વસ્તુ સુધરવી જોઈએ, અને અગર તો પણ નથી સુધરતી તો પછી આનો શું રસ્તો છે? છેલ્લે બેઉને છૂટા પડવું એ જ રસ્તો છે. બટ સમાજ અને મા બાપ તો એમ કે છે કે સમાજ ભાઈ ને મા ડિવોર્સ નહીં બાપ કરો. બધું જ છે. જો સાંભળો, સમાજ ને મા બાપ બધું જ છે. આપણી પાસે ફેમિલી એ આંખ સામે જ છે. તમારા બાળકો બી તમારી આંખ સામે છે. તમને એક ધારી મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગમાં બી તમે લાઈફ કાઢી શકો છો. એ મારો શબ્દ તમારી માટે નવો આવશે, મ્યુચ્યુઅલ હમ અન્ડરસ્ટેન્ડિંગ. ઠીક છે. તો એવી રીતે બી તમે લાઈફ કાઢી શકો છો. તું તારા બરાબર રસ્તે, હું મારા રસ્તે. બરાબર અધરવાઇઝ તમે ફાઇનાન્શિયલ કન્ડિશન તરીકે બહુ એક્ઝેક્ટલી બહુ ફ્રી છો તો પછી તમે બેઉ મૂવ ઓન કરી દો, બેઉ છૂટા પડી જાઓ. અને તે વખતે જ્યારે બેઉ માણસ વિચારી લે છે ને, ત્યારે પછી એ ફેમિલી, સમાજ ગમે તેટલું અંદર વચ્ચે પડશે, પણ પછી એ ડિસિઝન આગળ ટકતો નથી. પછી એ છૂટા હમ પડી જ જાય છે. બરાબર છે. તો જે આ એક્સ્ટ્રા મેરિટલ અફેર્સ છે, હું હમ. ટોકિંગ અબાઉટ હમ. પર્ટિક્યુલર, ટેકિંગ અ પર્ટિક્યુલર વર્ડ ફોર ધીસ. હમ. એક્સ્ટ્રા મેરિટલ હમ. અફેર છે જે હમ. કરે છે લોકો બહાર, હમ. એન્ડ હમ. એસ્પેશિયલી સી આઈ નો અબાઉટ ધ મેન, આઈ બીંગ અ મેન, આઈ કેન અન્ડરસ્ટેન્ડ કે હમ. પુરુષને બહાર જોઈએ છે કંઈક અલગ વસ્તુ, મોસ્ટલી હા. ફિઝિકલ. હા. બટ લેડીઝ જ્યારે ઘરની બહાર પગ મૂકે છે તો એને હમ. હંમેશા એક ઇમોશનલ ટચ નથી મળતો તો જ મૂકે છે, રાઈટ? હમ. હમ. તો હમ. અત્યારે લોકોને આ સમજવું જરૂરી નથી કે મારા ઘરની સિચ્યુએશન, બીકોઝ અગેન સમાજ આજની ડેટમાં પણ પુરુષ પ્રધાન છે. હા. ચાલે છે તો પુરુષોનું જ તે. હા. હા. સ્ત્રીઓને જે માન સન્માન મળવું જોઈએ, ઠીક છે, અત્યારે કહે છે કે ઘરમાં ડરે છે, આ કરે છે, ઓલું કરે છે, પણ બહાર જઈને શું કરે છે એને પોતાને જ ખબર છે. હા. બીજાની બરોબર છે. કોઈ વ્યક્તિને નથી ખબર, ઘરમાં હમ. કોઈને નથી ખબર, અને ઘરમાં હમ. શાયદ તકથી ડરે છે એટલા માટે બહાર પણ જાય છે. તો એક બરોબર. રિલેશનશિપ, એક જે લગ્નનો સંબંધ છે, હમ. એની અંદર આ વસ્તુ એટલી ઇમ્પોર્ટન્ટ હોવી જોઈએ કે તમને તમારા પાર્ટનરને એટલો સપોર્ટ કરવાનો છે કે લેડીઝ, એટલીસ્ટ લેડીઝ, ઠીક છે, હા. જેન્ટ્સ હમ. તો હું અમારા મમ્મીનો અમારા પોતાના શબ્દો છે, હું પોતે એ હમ. વસ્તુ કહીશ કે હમ. જેન્ટ્સ અગર કપડા વગર ફરશે ને તો એને કોઈ નહીં જોશે, કરેક્ટ. પણ લેડીઝે કરેક્ટ. અગર કરેક્ટ. એક ભૂલ કરી તો આખો સમાજ હા. એની પાછળ પડી જશે, રાઈટ? 100%. તો હા. એ ટાઈમે શું પુરુષનો કે એના ફેમિલી, એની પોતાની ફેમિલી, એના મમ્મી પપ્પા, એના હમ. ભાઈ બહેનો હમ. એને જ હમ. બ્લેમ કરે છે કે તું બહાર ગઈ, તે હા. ઘરની બહાર હા. પગ મૂક્યો. તો શું એ હા. એકચ્યુઅલમાં સાચા છે કે ખોટા છે? ના, એ ખોટા છે. કારણ કે તમે જાણો છો કે એને કયા કારણે ઘરની બહાર પગ મૂક્યો છે. તમને તો ખબર જ છે, છતાં બી તમે એને ઢાંકવાનો ટ્રાય કરી રહ્યા છો. ઠીક છે. તો જ્યારે આવી ભૂલને, કારણ કે પર્ટિક્યુલરલી આમાં હસબન્ડની વાત આવે કે પર્ટિક્યુલરલી જેન્ટ્સની વાત આવે, તો હમ પુરુષ પ્રધાન જે આ જે છે એમાં ખરેખર હજુ પણ એવું જ છે. સ્ત્રી ક્યાંની ક્યાં પહોંચી ગઈ છે, છતાં પણ હજુ એને એક લિમિટની બહાર પગ મૂકતા પહેલા 10 વાર વિચાર કરવો પડે છે.
બીજી વસ્તુ રહી કે જ્યારે પુરુષ કોઈની બીજાની જોડે જાય છે તો એ બિંદાસ જઈ શકે છે. એને કોઈ રોકના ટોકના નથી. એ કોઈને કહેશે બી નહીં કે એનું કોઈનું બહાર પડશે પણ નહીં. પણ જ્યારે રાઈટ. સ્ત્રી જાય છે ત્યારે એના ઇમોશનલ ટચમાં કે ફિઝિકલ ટચમાં કંઈ પણ રીતે એને એક્સપોઝ થઈ જ જવાય છે. કેમ એ આજ સુધી હું પણ નહીં વિચારી શકતી. એનું રીઝન કદાચ એવું બી બની શકે છે કે મે બી કે એ લેડી ઉપર બહુ ખુશી દેખાતી હશે. કે બહાર રાઈટ. પગ મૂકવાથી એને જે ખુશી મળી, બહાર પગ હમ. મૂકવાથી એની જે લાઈફ ચેન્જ થઈ, એને કંઈક નવું હમ. કામ મળ્યું, એને કંઈક નવું કંઈક એક્સ્ટ્રા કંઈક કર્યું, અધરવાઇઝ કોઈ અફેર બી કરી લીધો તો એના હમ. ફેસ પર ડેફિનેટલી ખુશી દેખાવાની છે. તો મે બી હમ. ઘરવાળા એવું વિચારી શકતા હશે કે અમે તો એની જોડે કશું નથી કર્યું છતાં આ માણસ ખુશ હમ. છે, તો હમ. 100% આનું બહાર કંઈક અફેર ચાલતું હશે યા બહાર કંઈક હમ. એનું કંઈક ને કંઈક હશે કોઈ કામ હમ. કે જેને લીધે થઈને એ આટલી ખુશ રહે છે. તો કદાચ બની શકે એવું કે સ્ત્રીની એ જે હેપીનેસ દેખાતી હશે ફેસ પર, તમે હમ. પુરુષો નહીં બતાવી શકતા. હું હમ. આ મારો એક પર્સનલ એક્સપિરિયન્સ તમને કહું હમ. છું કે પુરુષના ફેસ જોઈને કોઈ કહી નહીં શકે કે હા એ ખુશ છે કે દુઃખી છે. અધરવાઇઝ બહાર ખુશ થઈને આવ્યો હશે તો પણ એ પોતાના એક્સપ્રેશન એવા ને એવા જ ઘરમાં રાખશે જે બરાબર વર્ષોથી છે. રાખતો આવે છે. પણ સ્ત્રી એવી બરાબર છે. વ્યક્તિ છે, બરાબર, રાઈટ. સ્ત્રી એવી વ્યક્તિ છે કે બહાર બી ખુશ થઈને આવી હશે ને તો હમ. ઘરમાં ચલો જેવી એન્ટ્રી મારીને એના હમ. ફેસ પર એ નૂર એ ચમક હજુ પણ એવી ને એવી જ રહેશે. ઇવન એ રાઈટ. રસોઈ કરશે ને આવીને તો પણ એના મગજમાં પેલા વિચારો ચાલતા હશે કે બહાર કેવી હું મોજ કરીને આવી, હું કેવી મસ્ત મજાની ખુશ થઈને આવી છું. તો એ હમ. વિચારો એના ફેસ પર દેખાશે, એની આંખમાં દેખાશે, એના હોઠ પર એ છલકતા હશે. ઠીક છે, તો હમ. એ બધું જોઈને કદાચ ફેમિલી વાળાને ખબર પડી જતી હોવી જોઈએ કે હમ. ભાઈ આ રાઈટ. બહાર કંઈક કરીને આવી છે. પણ રાઈટ. એની અને એ જોઈને જ ફેમિલી વાળા એમનો વિરોધ કરતા હોય છે કે તો તમને કશે તમારા એવું તો હિસાબે. શું થયું. હમ. હમ. હમ બરાબર, કે એવું તો શું થયું એમ કે તું હમ. કેમ ખુશ છે, અને માન લો કે બાય ચાન્સ એને આ કહી પણ દીધું તો હમ. ફરી તો ઘૂમ ફિર કે બિચારીનો વાંક એનો જ આવવાનો છે. તો વસ્તુ એ છે ને, મારો ક્વેશ્ચન જ એ છે કે હમ પુરુષને પોતાની લિમિટ રાખવી બહુ જરૂરી છે કે સ્ત્રીને પોતાની લિમિટ રાખવી બહુ જરૂરી છે? પુરુષને ઇમોશનલ બનવું વધારે જરૂરી છે કે પછી સ્ત્રીને પ્રેક્ટિકલ બનવું વધારે જરૂરી છે? સોરી, સ્ત્રીને પ્રેક્ટિકલ બનવું વધારે જરૂરી છે? બેવ બેવ પુરુષ થોડોક ઇમોશનલ બનવો જરૂરી છે અને લેડીઝ હંમેશા થોડે પ્રેક્ટિકલ બનવી બી પણ જરૂરી છે. બહુ ઇમોશન હોય છે એક લેડીની અંદર, ઠીક છે, રડવું, ખાવું, પીવું, બધાથી માંડીને હસવુંથી માંડીને. આજે હું તમારી જોડે વાત કરું છું તો એ પણ એ મારી વાતો પર કોઈ અત્યારે આપણે કેમેરો ઓફ છે, તમે કેમેરો ઓન હમ. અત્યારે હો તો મારો ફેસ જોઈને કોઈ પણ એમ કહી દે હા કેટલી ખુશ છે, કેટલી મસ્ત મજાની વાતો કરે છે ખુશીથી, ઠીક છે. તો બેવ છે, રાઈટ. બરાબર છે, બેવ પ્રેક્ટિકલ હોવાની જરૂર છે. બહુ જ ઇમોશન બી સારા નહીં અને બહુ હમ. પ્રેક્ટિકલ રહેવું પણ સારું નહીં. તમે બહાર હમ. કમાવા જાઓ છો, નો ડાઉટ તમને 70 જાતના ક્વેશ્ચન હોય છે, ટેન્શન હોય છે, પણ ઘરે આવીને જો તમે રિલેક્સ ના ફીલ કરી શકતા હોય હમ. તો તમે જ પોતાની જાતને બ્લેમ કરો. કારણ કે ખુશ થવાનું કામ બીજાનું નથી. તમને બીજા ખુશ કરે તો એ થોડા ટાઈમ રાઈટ. માટે જ કરશે. પોતાની જાતને થોડાક તો ખુશ કરવા જ પડશે. અને રાઈટ. એના માટે થઈને પુરુષને એ વસ્તુ તમને સોરી પણ એ પુરુષને એ વસ્તુ નથી આવડતી. પોતાની જાતને પોતાની રીતે ખુશ કરતા એ નથી આવડતી. કમ્પ્લીટલી અગ્રી વિથ યુ, બરાબર કમ્પ્લીટલી છે, અગ્રી સ્ત્રી વિથ યુ. કરી લે છે સાચી વાત છે. પોતાની જાતને ખુશ, પણ ગમે તે રીતે કંઈક પણ કારણે છેલ્લે ગાર્ડનમાં કે બીજા કોઈ પણ બાળકો જોડે કંઈ પણ રીતે એ પોતાની જાતને ખુશ કરી લેશે. એટલા માટે ખુશ કરશે કારણ કે એનામાં ઇમોશન ટચ વધારે છે, બરાબર? રાઈટ. એટલે જ એના ડિસબેનિફિટ રૂપે એ પ્રેક્ટિકલ નથી બની શકતી. હમ. મારો વાસ આ જ છે. અને વાત રહી કે જ્યાં પ્રેક્ટિકલ એટલો બધો પુરુષ થઈ ગયેલો છે એટલે હમ. એનામાં ઇમોશન હશે પણ એ હમ. દેખાડો નથી કરતો, એ બતાવતો નથી. બસ એમાં ને એમાં રાઈટ. એ પોતે ભૂલ કરી રહ્યો છે. જો એને થોડું બી દેખાડવાનું શરૂ કરી દીધું તો હમ. મને નહીં લાગતું કે હસબન્ડ વાઈફમાંથી બેવે ફેમિલીમાંથી કે ઘરની બહાર ફરી પગ મૂકવાની જરૂર પડે. મને નથી લાગતું. રાઈટ. રાઈટ. બરાબર, એટલે બેવની સમજણથી આ બધું થવાનું છે. હમ. અધરવાઈઝ બેવ ઇમોશનલ ટચ રાખો, બેવ પ્રેક્ટિકલ બી બનો, પણ બેવ વસ્તુ બેવમાં હોવી જોઈએ. રાઈટ. ગ્રેટ, ગ્રેટ. તો પ્રેમ, લાસ્ટમાં એક આ લાસ્ટ ક્વેશ્ચન છે હા અને જે પોડકાસ્ટનો કોન્સેપ્ટ છે. તમારા હિસાબે પ્રેમ, નોટ અકોર્ડિંગ ટુ ઓનલી યુ, ઠીક છે, હમ હમ જસ્ટ હમ થિંક અબાઉટ ઇટ, વોટ ઇઝ યોર એક્સપિરિયન્સ અબાઉટ ધીસ, કે પ્રેમ હમ એકચ્યુઅલમાં એક લાલચ છે કે લોકો સાથે રમાય છે, કે પછી લાગણી છે, કે સાચે ફીલ થાય છે ના યાર આ કંઈક અલગ છે?
હું મારું જ સાઈડમાં મૂકી દઉં છું, બરાબર છે. હમ, હું લોકોની દ્રષ્ટિએ કહીશ તો માણસે તમને જવાબ અલગ અલગ મળશે. હમ, કોઈની માટે એ લાલચ બી હશે કે ના, હમ, એ લાલચને તમે પ્રેક્ટિકલ રૂપે બી લઈ શકો છો કે ઇટ્સ એ હમ, ફોર ગેમ. અને હમ, કોઈને માટે તમે ફિલિંગ બી લઈ શકો છો કે ના, આની તો મને મને બહુ જ લાગણી છે આની માટે થઈને. તો એ જ હમ, વસ્તુ બેઉ પક્ષે બેઉ અલગ અલગ માણસે અલગ અલગ હશે. તો હું મારા તરફથી જો મારી જ વાત કરતી હોઉં તો હું એને પ્રેમની લાગણી જ કહીશ, એને હમ, લાલચ નહીં કહું. જો લાલચ હોત હમ. મારામાં તો અત્યારે હું તમારામાં પણ નહીં, તમારામાં નહીં, સોરી સોરી હા ટુ એટલે ઇન્ટરપ્ટ યુ, તમારામાં હા નહીં, બટ તમને એવું ફીલ થાય કે સામેવાળો જે તમને પ્રેમ કરે છે, વેન સમવન ટેલ યુ કે આઈ લવ યુ, ઠીક છે, હા હા તો હા એના માટે એ પ્રેમ શું હતો? એના માટે એ પ્રેમ એની લાગણી હતી કે એની લાલચ હતી તમને પામવાની? એ ક્વેશ્ચન છે. લાલચ. લાલચ. જે માણસ મને જાણે છે એ માણસ ને મને બી ખબર છે એ મને જાણી ગયો છે, તો ડેફિનેટલી મને પણ એ સમજાઈ જશે કે હા, એને લાલચ છે. તો તમારા હિસાબે અનકન્ડિશનલ લવ નામની કોઈ વસ્તુ હોતી નથી, રાઈટ? એવું કશું જ નથી હોતું. જ્યાં હોય અગર છે તમારી બસ એક અન્ડરસ્ટેન્ડિંગ હોય છે હમ, કે જે અન્ડરસ્ટેન્ડિંગ ની અંદર તમારે એકબીજાને પ્રેમ બસ આપતું રહેવાનું છે. હમ, મેં તમારી માટે આટલું કર્યું ને તમે મારી માટે આટલું કરો એવું કરવા જશો તો હમ, તમારા હાથ ખાલી જ રહેવાના છે, કશું જ નથી મળવાનું. તમારે આપવું છે તો આપી રાખો, નથી આપવું તો ઇટ્સ ઓકે, હું બીજે જઈ શકું છું ને. રાઈટ. Thank you so much. It was a great to have a word with you. It was a great conversation with you. I થેન્ક યુ. hope આપણે પાછો હજી એક એપિસોડ કરશું જ્યારે આપણે શ્યોર હજી ઘણી બધી આગળ બીજી વાત કરશું. શ્યોર. Thank you so much.